राम राम हरे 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 कृष्ण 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 हरे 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 राम हरे राम हरे कृष्ण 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 हरे कृष्ण कृष्ण हरे हरे कृष्ण कृष्ण हरे हरे राम हरे हरे कृष्ण एवरीवन। खूब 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 हृदयपूर्वक स्वागत છે ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ નાનતુર તરફથી આજે આપણે બધા મળી રહ્યા છીએ લેવલ 2 અને જ્ઞાન યજ્ઞની પૂર્ણાહુતિ। હરે કૃષ્ણ અનિતાજી, તબિયત સારી છે તમારી હવે? હા પ્રભુજી, હા સારું છે પ્રભુજી। યસ, થેન્ક યુ। हरे कृष्ण प्रभुजी। हरे कृष्ण मोहिनीजी, वेलकम। हरे कृष्ण प्रभुजी। हरे कृष्ण एवरीवन, वेलकम। हरे कृष्ण प्रभुजी। हृदयपूर्वक स्वागत છે। हरे कृष्ण हरे वेलकम। कृष्ण प्रभुजी, दंडवत प्रणाम। हरे कृष्ण तरलजी, वेलकम। तो 18मो अध्याय અને વિભાગ પહેલો ની ચર્ચાઓ કરવા જઈ રહ્યા છીએ। ઓલમોસ્ટ આપણો જ્ઞાન યજ્ઞ આજે પૂર્ણતાને આરે છે। આવતીકાલે છેલ્લું સેશન લઈ અને તમે બધા લેવલ 2 નો કોર્સ છે એ આવતીકાલે પૂર્ણ કરશો। બધાને એડવાન્સમાં ખૂબ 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 અભિનંદન। અને આજનું સેશન શરૂઆત કરતા પહેલા શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીએ। એવું લાગે તો પ્રભુ નોટિફિકેશન મૂકી દેજો ક્લાસ સ્ટાર્ટેડ નું, એક બે વખત મૂકી દીધું, ફરીથી મૂકી દો, કારણ કે ટાઈમ શેડ્યુલ ચેન્જ થયો છે ને, ઘણા બધા પાર્ટિસિપન્ટ ને એવું હશે ક્લાસ 9 વાગે ચાલુ થશે એટલા માટે। તો આપણા બધાના પ્રાણ પ્રિય એવા શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીએ અને ભગવાને ખૂબ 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 હૃદયપૂર્વક પ્રાર્થના કરીએ કે આજે લેવલ 2 નો અભ્યાસક્રમ દ્વારા અમે 700 શ્લોકોનું ગહન અભ્યાસ એની ચર્ચાઓ કરી ચૂક્યા છીએ। ઓલમોસ્ટ આવતીકાલે આપણું જ્ઞાન યજ્ઞ પૂર્ણ થાય। રાધા ગોવિંદજીને વંદન કરીએ, ખૂબ જ પ્રાર્થના કરીએ કે આ લેવલ 2 નો અભ્યાસક્રમ જેવો અમે ભણ્યા છે એવો અમારા જીવનમાં પણ ઉતરે અને પ્રેક્ટિકલી અમે એપ્લાય કરી શકીએ। અને ભગવાનના શુદ્ધ ભક્ત શ્રીલ પ્રભુપાદજી જય પતાકા સ્વામીજી મહારાજ નામ અને ઈષ્ટદાસ પ્રભુજીના ચરણોમાં વંદન કરી અને મંગલાચરણથી આપણે બધા શરૂઆત કરીશું। ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपकदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरो श्रीयुतापदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सगण ललिता श्री विशाखान्वितांश्च। हे कृष्णा करुणा सिंधु दीन बंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामी इति नामिने। नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे। हरे कृष्णा, वेलकम हरे कृष्णा। सोनल हरे गोयल जी, कृष्णा। ज्योति पटेल जी, अनिता गोहिल जी, हरे कृष्ण प्रभु जी। नेहा जी, चंदू भाई पटेल जी, हीर पटेल जी, किरण दास जी, बीएम वाघेला जी, नैना जी, तरल पंड्या जी, જેટલાના વિડિયો ઓન છે ખૂબ ખૂબ આભાર। અને આજે આપણે 18મો અધ્યાય લેવલ 2 ની શરૂઆત કરશું, વિભાગ પહેલો। હવે જનરલી આ અધ્યાયનું નામ શ્રીલ પ્રભુપાદજી રાખે છે
કન્ક્લુડિંગ ચેપ્ટર છે આ. આમ તો આપણે ગયા વખતે જયારે 17મા અધ્યાયની ચર્ચાઓ કરી ત્યારે મેં તમને કહ્યું હતું છેલ્લે કે ભાઈ ભગવદ ગીતા અહીંયા જ પૂર્ણ થાય છે. ત્યારે નિષ્કર્ષની આપણે ચર્ચા કરતા હતા ને, હરિઓમ તટસત વાળા જે શ્લોક આપણે છેલ્લા જે લીધા હતા, અને આપણે ત્યારે ચર્ચા કરતા હતા કે ભાઈ આખી ભગવદ ગીતામાં જે કઈ વિષયો આવ્યા આખી ભગવદ ગીતાની અંદર, પછી એ યજ્ઞ હોય, એ દાન હોય, એ તપ હોય, એ કર્મયોગ હોય, એ જ્ઞાન યોગ હોય, જે કઈ યોગ છે અને જે કઈ ભગવત સાક્ષાત્કારની અલગ અલગ પદ્ધતિઓ છે, પણ જ્યાં સુધી એ કૃષ્ણ પ્રીત્યાર્થે ના થાય, જ્યાં સુધી એની અંદર કૃષ્ણ નથી, તો એ બધું અધૂરું છે. બરાબર. અને એ ભગવત પ્રાપ્તિ આપને કરાવી નથી શકતું. તો આપણે નિષ્કર્ષ જોયો તો 17મા અધ્યાયના અંતે કે જે કઈ આપણે કરીએ એ કોના માટે? કૃષ્ણ માટે. સેન્ટરમાં કોણ હોય? કૃષ્ણ હોય. બરાબર. ભલે આપણે ગૃહસ્થાશ્રમમાં છીએ, તમે ને હું, આપણે જોબ કરતા હોઈએ, કંઈક ને કંઈક બિઝનેસ કરતા હોઈએ, બરાબર, પણ સેન્ટરમાં કૃષ્ણને રાખવાની કોશિશ કરીએ. એ આપણે ભગવદ ગીતાના અંતે 17મા અધ્યાયના અંતે આપણે જોયું. અને હવે આજે જયારે 18મો અધ્યાયની શરૂઆત થાય છે, તો 18મા અધ્યાય અલગ અલગ 13 વિભાગમાં વહેંચવામાં આવેલો છે. અધ્યાય બહુ મોટો છે, બરાબર, 78 શ્લોકા છે. અને આપણી જે સ્પીડ અત્યાર સુધી જે જઈ રહી છે એ સ્પીડ મુજબ જોઈએ તો આ અધ્યાય લેતા આપણે 5 દિવસ લાગવા જોઈએ, કારણ કે આપણે તો 1 કલાકમાં 8-10 શ્લોક તો માંડ લઈએ છીએ, બરાબર ને. તો આપણી થોડી સ્પીડને પણ ચેલેન્જ કરતો આ અધ્યાય છે. 2 દિવસમાં પૂરો કરો, 1.5 કલાકના 2 સેશન. તો જોઈએ, અને બધા શ્લોક એના અનુવાદ ને આપણે પૂરતું સમજવાની પણ કોશિશ કરીશું. અને પેલા વિભાગની અંદર આપણે પ્રવાસ કરીએ, અને 1 થી લઈને 12 શ્લોક છે. હવે આ 18મા અધ્યાયની અંદર તમને બધાને ખબર છે, ઓલમોસ્ટ આખી ભગવદ ગીતાના અલગ અલગ વિષયોનું રિવિઝન થવાનું છે. એમાં શરૂઆતના જે શ્લોક છે 1 થી લઈને 12, એમાં 1 થી લઈને જે 6 અધ્યાય હતા, કર્મયોગના અધ્યાય હતા. તમને ખ્યાલ છે ને, ભગવદ ગીતાના 3 અલગ અલગ વિભાગમાં આપણે વહેંચી, અને 5 વિષયો તો 3 અલગ અલગ વિભાગ. એમાં જે પહેલો વિભાગ હતો 1 થી 6 અધ્યાય, જે કર્મયોગના અધ્યાયો, એ 6 અધ્યાયનો જે સાર છે ફરીથી 1 થી લઈને 12 શ્લોકમાં ભગવાન આપવાના છે. રિપીટ, રિવિઝન છે. તો શરૂઆત કરીએ પહેલા શ્લોકથી. અર્જુનજી બોલી રહ્યા છે. અર્જુન ઉવાચ સંન્યાસસ્ય મહાબાહો તત્વમિચ્છામિ વેદિતુમ ત્યાગસ્ય ચ ઋષિકેશા પૃથક કેસી નિષૂદન. ભગવાનને 2 અલગ અલગ સંબોધન કરવામાં આવે છે. એક તો કેસી નિષૂદન અને બીજા ઋષિકેશ. કેસી નિષૂદન તમને બધાને ખબર છે, કેસી નામના દૈત્યનો વધ થયો, બરાબર, ત્યારથી ભગવાનનું નામ કેસી નિષૂદન. અહીંયા અર્જુનજી પણ કહે છે કે મારા મગજની અંદર રહેલા જે શંકાઓ છે, અજ્ઞાન છે, અંધકાર છે, અથવા મારા મગજમાં જે રહેલું કર્મકાંડી જ્ઞાન છે, શુષ્ક જ્ઞાન છે, સૂક્ષ્મ જ્ઞાન છે, જે કયો તે, હે કેસી દૈત્યના સહારક, તમે બધાનો નાશ કરો. હે ઋષિકેશ, કારણ કે તમે જે કઈ મને અત્યાર સુધી સમય આપ્યો, તમે જે મને ભગવદ ગીતા સમજાવી, એ હું તમારા કારણે સમજી શક્યો. તમે ઋષિકેશ છો, તમે મારી ઇન્દ્રિયોના સ્વામી છો, એટલે ઋષિકેશ તરીકે બોલાવે છે. અને હવે અર્જુનજી, જેમ આપણે 3જા અધ્યાયની શરૂઆતમાં અર્જુનજીનો પ્રશ્ન હતો ને, ભગવાન ત્યાગમાં આગળ વધુ કે પછી કર્મયોગમાં આગળ વધુ? ભગવાન તમે કહો છો, બરાબર, તો હું હિમાલયની ગુફામાં જઈને ભગવદ ગીતા લઈને બેસી જાઉં, જ્ઞાન યોગમાં આગળ વધુ, કે પછી કર્મયોગમાં આગળ વધુ? મારા માટે શું શ્રેયસ્કર છે? આવો પ્રશ્ન, આવી મૂંઝવણ 3જા અધ્યાયની શરૂઆતમાં અને ફરીથી 5મા અધ્યાયની શરૂઆતમાં, બરાબર, અર્જુનને જે મૂંઝવણ થાય છે એ જ મૂંઝવણ અને એના જેવો જ પ્રશ્ન ફરીથી અર્જુન પૂછે છે. કારણ કે ત્યાગ છે બહુ મહત્વની વસ્તુ છે. અહીંયા શું કામ અર્જુનજી 18મા અધ્યાયની શરૂઆતમાં રિપીટ ત્યાગ? બાકી ત્યાગ વિશે આગળ આવી ગયો, આપણે બધા ભણી પણ ગયા, આપણે સમજી પણ ગયા, દાનની વ્યાખ્યા, દાનના પ્રકાર પણ આપણે જોઈ લીધા છે આગળ, બરાબર. પણ બહુ જ મહત્વનો વિષય છે ત્યાગ. કૃષ્ણ પ્રીત્યાર્થે ત્યાગ કરવો એ ખૂબ જ અઘરું છે. ભગવાન માટે કઈ છોડવું, બરાબર. અને સૌથી ઇમ્પોર્ટન્ટ 4 વર્ણાશ્રમ ધર્મનો એક આશ્રમ. 4 આશ્રમ કયા કયા? 4 આશ્રમ: બ્રહ્મચર્યાશ્રમ, ગૃહસ્થાશ્રમ, વાનપ્રસ્થાશ્રમ અને સંન્યાસાશ્રમ. સૌથી મહત્વનો આશ્રમ સંન્યાસ આશ્રમ, બરાબર. તો ભગવાન સંન્યાસ છે કોના માટે છે? ભગવાન જે ત્યાગનો ઉદ્દેશ્ય શું છે? કોના માટે ત્યાગ કરવો જોઈએ? કેવી રીતે ભગવાન ત્યાગ કરવો જોઈએ? ભગવાન ત્યાગ શું કામ કરવો જોઈએ? ત્યાગનું ઉદ્દેશ્ય શું છે? ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે ને, કારણ કે ત્યાગ તો કરતા હોઈએ, સમયનો ત્યાગ કરીએ, ધનનો ત્યાગ કરીએ, કંઈક ને કંઈક આપણે ત્યાગ કરતા હોય.
પણ જયારે આપને એ જ ખબર નથી કોના માટે ત્યાગ કરવો છે તો બરાબર. એટલે ખૂબ જ મહત્વનો પ્રશ્ન છે. અર્જુનજી છેલ્લે પૂછે છે. મારો માઇક ને મ્યુટ કરી દો પ્લીઝ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પુષ્પાજી, વેલકમ, સ્વાગત છે તમારું. તો ખૂબ જ મહત્વનો એવો પ્રશ્ન. હરે કૃષ્ણ. એટલે ખૂબ મહત્વનો પ્રશ્ન અર્જુન મહારાજ અહીંયા પૂછી રહ્યા છે અને આપણા બધાના માટે પૂછે છે. સંન્યાસ એ બહુ મોટી વસ્તુ છે. ક્યારે વગર વિચારીએ જો સંન્યાસ લેવાઈ જાય બરાબર તો ખૂબ જ અઘરું છે. ભગવત પ્રાપ્તિ થાય નહીં ને ઉલટાનું એવું બની શકે કે અધમ્યોની પ્રાપ્ત થાય. આપણે જોયું હતું ને, ભરત મહારાજની કથા જોઈ હતી, તેના ઉપરથી આ દેશનું નામ ભારત પડે છે. તો ખૂબ જ મહત્વનો આશ્રમ વિશે પૂછે છે, એનો ત્યાગ, એનો ઉદ્દેશ્ય શું છે, અને ભગવાન શ્રીમુખેથી જવાબ આપે છે. ભગવાન કહે છે, પૂર્ણ પુરુષોત્તમ બોલ્યા કે ભૌતિક ઈચ્છા આધારિત કાર્યોના પરિત્યાગને વિદ્વાનો સંન્યાસ કહે છે. જો ભગવાનનો પોતાનો ઓપિનિયન નથી, ભગવાન પેલા અલગ અલગ ઓપિનિયન ને મૂકી રહ્યા છે. જે વિદ્વાનો છે, જે વેદો વાંચેલા છે, શાસ્ત્રો વાંચેલા છે બરાબર, એ એવું કહે છે કે ભૌતિક ઈચ્છા આધારિત કોઈ પણ કાર્યનો પરિત્યાગ કરી દો. જો ઈચ્છા બે પ્રકારની છે. એક તો ઈચ્છા જે છે મટીરિયલિસ્ટિક ઈચ્છા છે, ભૌતિક ઈચ્છા બરાબર, મજા કરવાના જે વિષયો છે એને ભૌતિક કહેવાય. ને બીજી ઈચ્છા છે કેવી છે? સ્પિરિચ્યુઅલ ડિઝાયર છે. બે પ્રકારની ડિઝાયર છે, ઈચ્છા છે. એક ભગવત પ્રાપ્તિ માટે, આત્મ સાક્ષાત્કાર માટે. તો વિદ્વાનો એવું કહે છે કે જે ભૌતિક ઈચ્છા આધારિત જે કઈ કાર્યો હોય એનો કમ્પ્લીટલી પરિત્યાગ કરી દેવાનો છે, છોડી દેવાનો છે. કઈ ઈચ્છાને છોડવાની છે? ભૌતિક ઈચ્છા આધારિત કાર્યો છે. અને જ્યારે બુદ્ધિશાળી લોકો છે એ એવું કે છે કે ભાઈ કર્મોનો ત્યાગ કરવાની જરૂર નથી. આગળ વિદ્વાનો શું કે છે કે ભાઈ કર્મોને જ છોડી દેવાના છે. અને જ્યારે બુદ્ધિશાળી લોકો છે એવું કે છે કે કર્મોના ફળના ત્યાગને ખરેખર સાચો ત્યાગ કીધો છે. હવે બુદ્ધિશાળીની વ્યાખ્યા ભગવદ ગીતામાં આપે છે ભગવાન. ક્યાં આપે છે? હવે તો ભગવદ ગીતા પૂર્ણતાને આરે છે, તો ભગવદ ગીતા, આખી ભગવદ ગીતામાંથી કંઈક ને કંઈક પ્રશ્ન આવે આપણને, તો ક્યાં આપે છે? બુદ્ધિશાળીની વ્યાખ્યા ક્યાં આપે છે? જ્ઞાનીની વ્યાખ્યા ક્યાં આપે છે? બોલો. મત પિતા મત ગત પ્રાણામ. બોલો. પ્રભુજી. હા, એની પહેલાનો શ્લોક. હા, અહમ એક સર્વસ્ય અહમ સર્વસ્ય પ્રભવો પ્રભવો. હા, મત સર્વમ પ્રવર્તતે. મત સર્વમ પ્રવર્તતે પ્રવર્તતે. ઇતિ મત્વા ઇતિ ભજન્તે મત્વા ભજન્તે મામ મામ બુધા. બુધા સમન્વિતઃ. બુધા, બુદ્ધિશાળી એ છે. તો કોણ બુદ્ધિશાળી છે? જેને ખબર છે શું કે ભાઈ કર્મના ફળનો ત્યાગ કરવાનો છે. કૃષ્ણ બીજા અધ્યાયના 47માં શ્લોકથી કહે છે, કર્મને એવાધિકારસ્તે મા ફલેષુ કદાચનમ. બરાબર, વારંવાર સમજાય. એટલે ભગવાન બે અલગ અલગ ઓપિનિયન આપણી સામે મૂકે છે. એક જે વિદ્વાનોનો ઓપિનિયન છે મૂકે છે, અને ખરેખર જે બુદ્ધિશાળી લોકો છે જેને ભગવદ ગીતા વાંચી છે એ ત્યાગ વિશે શું કે છે ભગવાન એ સમજાવી રહ્યા છે. તો તમે જુઓ કે કર્મનો ત્યાગ કરવાની ભગવાન પહેલેથી ના પાડે છે, પણ કર્મના ફળને ત્યાગ. કારણ કે જે કઈ પ્રોબ્લેમ છે, જે કઈ મુશ્કેલીઓ છે, તેના કારણે છે ફળ સાથે એટેચમેન્ટ છે, એક્સપેક્ટેશન થી પ્રોબ્લેમ છે. કારણ કે જ્યાં વધારે એક્સપેક્ટેશન છે ત્યાં વધારે શું છે? ફ્રસ્ટ્રેશન છે. જેટલી એક્સપેક્ટેશન વધારે એટલી ફ્રસ્ટ્રેશન વધારે, એટલી વધારે મુશ્કેલીઓ વધારે. બરાબર ને? આપણે આપણી પત્ની, આપણા બાળકો, આપણા પરિવાર પાસે જેટલી વધારે આશા રાખીએ, જેટલી વધારે આશા રાખીએ ને એટલું આપણે વધારે દુઃખી થાય આપણી. કારણ કે આશાઓ પૂરી નથી થતી, એક્સપેક્ટેશનો પૂરી નથી થતી, તો આપણે એટલા વધારે દુઃખી થાય કળિયુગની અંદર. અને બીજું, આપણે એક્સપેક્ટેશન કોનાથી કરીએ? તો કે જેને આપણે આપણા હૃદયમાં સ્થાન આપ્યું હોય એનાથી એક્સપેક્ટ કરીએ ને. આપણા માતા પિતા, આપણા બાળકો, પત્ની, જેને હૃદયમાં સ્થાન આપ્યું એનાથી તમે શું કરો? એક્સપેક્ટ કરો. બરાબર, કે ભાઈ મને ઈચ્છા હતી આવી, બરાબર, તું મને સમજી શકી હોત, તે મારી ઈચ્છા પૂરી કરી હોત, પણ નથી થતી, દુઃખી થઈએ છીએ. તો હૃદયમાં સ્થાન કોને આપવાનું? ભગવાન તો કે છે ઈશ્વર સર્વભૂતાનામ હૃદય અર્જુન તિષ્ઠતિ. ખરેખર હૃદયમાં તો કોણ રહે છે? હૃદયમાં પરમાત્મા જ રહે છે. પણ આપણે પરમાત્માને સ્થાન નથી આપવું, અને ભૌતિક જે બીજા વ્યક્તિઓ છે એને બધાને આપણે સ્થાન આપવું છે. એટલા માટે આપણે દુઃખી થઈએ છીએ. હૃદયમાં જો કૃષ્ણને સ્થાન આપીશું તો આપણે દુઃખી થઈશું નહીં. એટલે આ જગતની અંદર કોઈ પાસે કઈ જ એક્સપેક્ટેશન રાખવી જોઈએ નહીં. માત્ર ને માત્ર કૃષ્ણ પાસે એક્સપેક્ટેશન આપણે રાખવી જોઈએ. બરાબર. તો આ બે પ્રકારની વ્યાખ્યા અલગ અલગ પ્રકારના લોકો આપી રહ્યા છે. એક આ વર્ગ છે આખો, તમે ઉપર ફોટો જોવો છો, કે સંપૂર્ણ કાર્યો છોડી દેવાના છે.
જવાબદારી છોડી દેવાની છે, પરિવારની, બાળકોની, માતા પિતાની, નીકળી જવાનું છે. અને એક વર્ગ એવો છે કે કર્મ તો કરવાના છે પણ ફળનો ત્યાગ કરી દેવાનો છે. બધું કર્મ કરવું છે. શ્રીલ પ્રભુપાદ 70 વર્ષે પણ કર્મ કરતા હતા. તમને ખબર છે, અમેરિકા ગયા, બધા માટે રસોઈ બનાવે, વાસણ સાફ કરે, પ્રચાર કરે. 70 વર્ષનો માણસ કેટલું કામ કરી શકે? એક વખત કોઈક પત્રકાર ઇન્ટરવ્યુ લે છે અને શ્રીલ પ્રભુપાદજીને જવાબ આપે છે, હું જેટલું કામ કરું છું એટલું તમે કામ ના કરી શકો. એ તમારી શક્તિની બહારની વાત છે શ્રીલ પ્રભુપાદજી, કે મારી ઉંમર 70 વર્ષની છે અને હું માત્ર 1.5 થી 2 કલાક આરામ કરું છું, બાકીની મારી 22 કલાક હું કન્ટિન્યુઅસ વર્ક કરું છું. હું રાત્રે 2 વાગે ઉઠીને ટ્રાન્સલેશન કરું છું, રીડિંગ કરું છું, તમે ના કરી શકો, પ્રભુપાદ કહે છે. બરાબર. તો ખરેખર ત્યાગ કોને કહેવાય? હવે ભગવાન કહે છે, કેટલાક વિદ્વાનો એવું જણાવે છે કે સર્વ પ્રકારના સકામ કર્મોને દોષપૂર્ણ ગણી અને ત્યાગ કરી દેવો જોઈએ. સકામ કર્મ, હવે કર્મની વ્યાખ્યા 3જા અધ્યાયથી ભણતા આવીએ છીએ. તમને બધાને ખબર છે કે જેની અંદર સ્વાર્થ છે, સકામ, જેની અંદર કામ છે, સકામ કર્મ, આ બધાને છોડી દેવા જોઈએ, વિદ્વાનો એમ કે છે. અને બીજા જે છે વર્ગ એવું કે છે કે યજ્ઞ, દાન અને તપસ્યાના કર્મો કોઈ દી ના છોડવા જોઈએ. એટલે અલગ અલગ ઓપિનિયન મૂકે છે. એક વર્ગ એવું કે છે કે બધું છોડી દો, સકામ કર્મ, દાન કરવાનું, પુણ્ય કરવાનું, યજ્ઞ કરવાનું, બધું છોડી દો, આને ત્યાગ કહેવાય છે. બરાબર. અને ભગવાન બીજો વર્ગ એમ કે છે કે યજ્ઞ, દાન અને તપ કોઈ દિવસ ના છોડવા જોઈએ. યજ્ઞ, દાન અને તપ કરવા જોઈએ. પણ યજ્ઞ, દાન અને તપ કેવી રીતના કરવા છે, કયા ગુણની અંદર કરવાના છે, એ આપણે લાસ્ટ ચેપ્ટરમાં ચર્ચા કરી ગયા છે, 17મા અધ્યાયની અંદર, કે યજ્ઞ સાત્વિક, રાજસિક, તામસિક, દાન સાત્વિક, રાજસિક, તામસિક, પણ આપણે કરવાનું છે કેમાં? તો કે ત્રણેયની પરે જઈને ગુણાતીત અવસ્થામાં. યજ્ઞ કરવો હોય તો હરિનામ સંકીર્તન યજ્ઞ, યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મિ. બરાબર. દાન કરવું હોય તો વૈષ્ણવ માટે કરીએ, ભગવાનના શુદ્ધ ભક્તો માટે કરીએ, રાધા કૃષ્ણના મંદિર માટે દાન કરીએ. બરાબર. બ્રાહ્મણોને દાન આપીએ, સંન્યાસીઓને દાન આપીએ, જે ભગવત પ્રચાર કરી રહ્યા છે એમ દાન કરીએ. બરાબર. દાન આપવાની પદ્ધતિ છે. તપસ્યા, બરાબર. તો તપસ્યા કેવી તપસ્યા? ગુણાતીત અવસ્થામાં તપસ્યા કરીએ. એવું નહીં કે ભાઈ કોઈ પોલિટિકલ પાર્ટીને જોઈન કરીને ઉપવાસ આંદોલનમાં બેસી જાય. નહીં, એ તપસ્યા નથી. બરાબર. તો ન ત્યાજ્યમ, ભગવાન કહે છે શું? ન ત્યાજ્યમ, છોડવું જોઈએ નહીં. ભગવાન ઓર્ડર આપે છે. માયાવાદીઓ હોય, અદ્વૈતવાદીઓ હોય, શું કરે? બધું છોડી દે, કે હવે અમે સંન્યાસી થઈ ગયા છીએ, અમે પોતે જ નારાયણ છીએ, નમો નારાયણ, બધું છોડી દીધું. સમાજની જવાબદારી, પરિવારની જવાબદારી, બાળકોની જવાબદારી, અને ગિરનારમાં, હિમાલયમાં, ઋષિકેશમાં, કાશીમાં જઈ અને અલખ નિરંજન ધૂણો દેખાવે. નથી કોઈને જાગૃત કરવા જતા, કે નથી પોતે પણ જાગૃત થતા. કારણ કે કળિયુગની અંદર તો એ ક્લેશો અધિકતર તેસામ, 12મા અધ્યાયમાં આપણે ભણી ગયા છીએ કે ભાઈ જે બ્રહ્મ વાળો જે રસ્તો છે, જે નિરાકાર વાળો જે રસ્તો છે, ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ. 12મા અધ્યાયના આપણે 5મા શ્લોકમાં ભગવાન આપણને એ બાબતની ચર્ચા કરે છે, આપણે સમજી ગયા ત્યાં. તો બહુ જ અઘરું છે. તો હવે અર્જુનનો જે પ્રશ્ન હતો, ભગવાન ત્યાગ, ભગવાન અલગ અલગ ઓપિનિયન મૂકી દીધા એની સામે. સંન્યાસ, આશ્રમ, ભગવાન એના વિશે આગળ સમજાવવાના છે. તો ખરેખર ત્યાગ કોને કહેવાય? હવે ભગવાન પોતાનો ઓપિનિયન આપી રહ્યા છે 4થા શ્લોકની અંદર, કે હે ભરત શ્રેષ્ઠ, હવે ત્યાગ વિશે તું મારો નિર્ણય સાંભળ. મેં તને અલગ અલગ બુદ્ધિશાળીઓ માણસોનું કીધું, વિદ્વાનોનું કીધું, બરાબર, અલગ અલગ વર્ગની વાત કરી છે. હવે હું તને કહું છું કે ખરેખર શાસ્ત્રમાં 3 પ્રકારના ત્યાગ વિશેની ચર્ચા છે. કયા 3 પ્રકારના ત્યાગ હશે? બોલો. સાત્વિક, સાત્વિક, રાજસિક અને તામસિક. જે કઈ પ્રકાર આવશે એ 3 જ પ્રકાર આવવાના છે, યાદ રાખજો. બરાબર. તો 3 પ્રકારના ત્યાગ વિશે ભગવાન શરૂઆત કરે એની પહેલા ભગવાન કહે છે કે યજ્ઞ, દાન અને તપના કાર્યોને કદાપી ત્યાગ કરવો ન જોઈએ. આ ત્યાગ નથી, સાચો એ ત્યાગ નથી. તમે આ પણ છોડી દો છો. એક વર્ગ આગળ માને છે, આપણે હમણાં ચર્ચા કરી કે એક વિદ્વાનનો એવો વર્ગ માને છે કે દાન પણ છોડી દો, યજ્ઞ પણ છોડી દો, તપ પણ નથી કરવાનું, જપ પણ નથી કરવાનું, ને બધું છોડીને તમે એક જગ્યાએ જતા રહ્યો, જંગલમાં કુટીર બનાવીને ત્યાં રહ્યો, કોઈ સાથે કોઈ આસક્તિ નથી, એ સાચો ત્યાગ છે. ભગવાન ના પાડે છે નહીં, યજ્ઞ, દાન અને તપ તો છોડવાના જ નથી. એ સાચો ત્યાગ છે જ નહીં જો તમે છોડી દો તો. ભગવાન અહીંયા ફરીથી ઓર્ડર આપે છે, ન ત્યાજ્યમ. આખી ભગવદ ગીતામાં ઉપદેશો ઘણા બધા છે, પણ ઓર્ડર બહુ ઓછા છે. આ ડાયરેક્ટ ઓર્ડર છે. યજ્ઞ, દાન અને તપ ના છોડવા જોઈએ. હમણાં આપણે વાત કરી એમ, યજ્ઞ, દાન અને તપ
ગુણાતીત અવસ્થામાં થવા જોઈએ, ગુણોથી દૂષિત ના હોય એ રીતના કરવા જોઈએ, અવશ્ય કરવા જોઈએ. કારણ કે પાવનાની મનીષિણામ, ખરેખર જે મહાત્માઓ છે, ખરેખર જે ઋષિઓ છે, જે ઓલરેડી જે શુદ્ધ છે, એને પણ પાવન કરે એવા આ 3 કાર્ય છે, યજ્ઞ, દાન અને તપ. કોઈ દિવસ ના છોડવો જોઈએ. અહીંયા કયો પ્રસંગ છે તમને ખ્યાલ છે? બાજુમાં કયો પ્રસંગ ચાલી રહ્યો છે? નૈમિષારણ્ય નહીં, દક્ષ પ્રજાપતિનો યજ્ઞ. દક્ષ પ્રજાપતિ. તમે આ થોડું દીર્ઘીને જોવો ને તો અહીં પ્રજાપતિ બેઠા છે, એનું મોઢું છે એ બકરીનું છે, બરાબર ને? મહાદેવ ખૂબ જ ગુસ્સે થઈ ગયા હતા. માતા સતી બરાબર હવન કુંડમાં પોતાનું શરીરનો ત્યાગ કરી દે છે, અને શિવજી ખૂબ જ ક્રોધે ભરાય અને દક્ષનું માથું કાપી નાખે છે, પ્રજાપતિનું. અને પછી શિવજીને પણ આ ભગવદ્ ગીતાનો ઉપદેશો યાદ આવે છે. શિવજી પણ વિચારે છે કે ભાઈ કૃષ્ણએ કીધું છે ભગવદ્ ગીતામાં, ન ત્યાજ્યમ, યજ્ઞ દાન તપ ના કર્મો ત્યાજ્ય નથી અને ત્યાગ ના કરવો જોઈએ, અધૂરા ન છોડવા જોઈએ. તો શિવજી ફરીથી એને બકરાનું માથું આપે છે. શિવજી પોતે રૂબરૂ આવે છે અને જો યજ્ઞ પૂર્ણ કરાવે છે. તમે જોવો છો આ પ્રસંગ આખો. એટલે યજ્ઞ ક્યારે અધૂરા ના છોડવો જોઈએ, ત્યાગ અધૂરું ના છોડવો જોઈએ, બરાબર? તો આગળ ભગવાન કે છે પણ આ યજ્ઞ દાન અને તપ કરવાના કઈ રીતના છે? આ બહુ મહત્વનો પ્રશ્ન છે. એટલે ભગવાન સમજાવે છે આગળ 6થા શ્લોકમાં કે આ બધા કાર્યો એક તો કોઈ પણ પ્રકારની આસક્તિ વગર થવા જોઈએ. આ નિષ્કર્ષ છે. આખી ભગવદ્ ગીતામાં જે કઈ કાર્ય થઈ રહ્યા છે બધા કૃષ્ણ પ્રીત્યાર્થી થવા જોઈએ, એમાં આસક્તિ ના હોય, ફળની આશા રાખ્યા વગર થવા. એ પૃથાપુત્ર આ કાર્યો કર્તવ્ય સમજીને કરવા જોઈએ, આ મારો મત છે. યજ્ઞ અને દાન અને તપ છે, આપણને મનુષ્ય જીવન મળ્યું છે તો આપણી એ ફરજ છે, આપણું કર્તવ્ય છે કે આપણે એ કરવું જોઈએ. આ સમજીને કર્તવ્ય થાય તો એ સાચો ત્યાગ છે, બરાબર? પ્રભુજી કોમ્પ્યુટરમાં ઝૂમ લિંક સ્ટાર્ટ થતી નથી. જિજ્ઞેશ દરબારજી ચેટ બોક્સ થોડું જોઈ લેજો અને જે કઈ ઘટતું છે એ કરજો. તો આગળ 7મા શ્લોકમાં કહે છે કે નિર્દિષ્ટ કર્તવ્યોને કદાપી ત્યજવા ના જોઈએ. નિર્દિષ્ટ કર્તવ્ય કર્મો એટલે કે જે કઈ બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શુદ્ર, બરાબર, આ મુજબના જે કઈ કર્મો છે એને છોડવા જોઈએ નહીં. હવે ભગવાન ત્યાગના પ્રકાર કહે છે. અને જો કોઈ મનુષ્ય મોહવશ થઈ જાય અને પોતાનું નિયત કર્તવ્ય છે એ પણ છોડી દે છે, આવો ત્યાગ છે અને તામસી ત્યાગ કીધો છે. મોહવશ છોડો, ઘર બાર ચલો હરિદ્વાર. ઘણા બધા સંન્યાસી થઈ જાય મોહવશ, બરાબર, કે ભાઈ ત્યાં જઈને તો બહુ મજા આવશે, મંદિરમાં રહેવાનું, સંન્યાસ લેવાનો, પછી તો કે ત્યાં બધા માન સન્માન મળશે, જ્યાં જાઓ ત્યાં હાર પહેરાવશે, સવારે ઉઠવાના કઈ ટાઈમ નહીં. ઘણી વખત આવું લાગે સંન્યાસીઓને કઈ નિયમ ને ઘણા બધા આવી રીતના બાવા બની જતા હોય છે, બરાબર? કારણ કે જગતમાં રહેવું તો બહુ મુશ્કેલ છે ને. સવારે ઉઠવું, કામ કરવું આખો દિવસ, બરાબર, પત્ની, બાળકો, ભરણ પોષણ. તો આવા મોહવશ ઘણી વખત નિયત કર્તવ્ય કર્મો છોડી દે. ભગવાન એને ભગોળા કે છે. ખરેખર એ ભગોળા છે, સંન્યાસી નથી. કારણ કે એનો એ ત્યાગ તો તમોગુણી ત્યાગ છે. અને આપણે 14મા અધ્યાયમાં ભણી ગયા છે કે તમોગુણી ત્યાગનું પરિણામ છે નીચલી યોનિ છે. આ જગતમાં નહીં, ઉચ્ચ યોનિ પણ નહીં, સ્વર્ગ પણ નહીં, ગોલોક ધામનું તો ક્યાંય છેલ્લે, બરાબર, આમાં ક્યાંય ચર્ચા જ નથી. તમોગુણી અધમથી અધમ યોનિ પ્રાપ્ત થાય છે, બરાબર? એટલે મટીરિયલિસ્ટિક સંતોષ માટે કરવામાં આવતો જે ત્યાગ છે, બરાબર, આવો જે ત્યાગ છે એ તમોગુણી ત્યાગ છે, બરાબર? બાકી સંન્યાસી છે પોતાના માટે ભોજન બનાવી શકે છે. શ્રીલ પ્રભુપાદજી લખે છે પોતાના માટે ભોજન બનાવે પણ, બરાબર, ભગવાનની પ્રસન્નતા માટે. ભગવાનને ભોગ લગાડવો હોય તો સંન્યાસી ભોજન બનાવે. ઇવન સંન્યાસી લગ્ન વિધિ પણ કરાવી શકે છે. ધારો કે એમના શિષ્ય છે, બરાબર, યંગ છે, અને ગુરુ મહારાજને એવું થાય કે નહીં, ઇન્દ્રિય કંટ્રોલ માટે મેરેજ કરી લે, બરાબર છે. કારણ કે જો 4 વર્ણ વ્યવસ્થા ભગવાને આપી છે તો ભગવાને આપેલી છે, મતલબ એ જરૂરી છે. 4 વ્યવસ્થા, ગૃહસ્થાશ્રમ પણ એટલો જ જરૂરી છે. તો ઘણી વખત પ્રભુપાદ અમેરિકા ગયા, ઘણા બધા એનો વિરોધ કરતા હતા. કારણ કે પ્રભુપાદે ત્યાં જઈને એમને ત્યાં ઘણા બધા એવા શિષ્યો આવતા હતા કે જે યંગ હતા અને એ ગર્લ્સ અને બોયઝ બે આવતા હતા. તો પ્રભુપાદ જયારે જયારે દીક્ષા લેવા આવે તો પ્રભુપાદ પૂછતા, બોયઝ અને ગર્લ્સ સાથે આવે, શું સંબંધ છે તમારો? અમે લિવ ઇનમાં રહીએ છીએ. તો પ્રભુપાદ પેલા કહેતા તમે પેલા મેરેજ કરી. લિવ ઇન રિલેશનશિપ, બોયફ્રેન્ડ ગર્લફ્રેન્ડ વાળા સંબંધોનું શાસ્ત્રમાં કોઈ સ્થાન નથી, બરાબર? કારણ કે ઇન્દ્રિય કંટ્રોલ બહુ જરૂરી છે. જે લગ્ન જીવન છે એના માટે છે કે ઇન્દ્રિય તૃપ્તિ કરી, ઇન્દ્રિય કંટ્રોલ કરી અને ધીમે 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 ભગવદ્ ગીતા ભાગવતમ વાંચતા વાંચતા પતિ પત્ની બને ભગવદ્ ગીતા વાંચી અને ભગવત પ્રાપ્તિ કરે, એ ગૃહસ્થાશ્રમનો અલ્ટિમેટ ઉદ્દેશ્ય છે. તો તમોગુણી ત્યાગ આપણે જોયો છે.
જે ત્યાગ છે રજોગુણી છે કે એમાં નિયત કર્મોને કષ્ટપ્રદ સમજીને છોડે છે અને શારીરિક ક્લેશના ભયથી છોડી દે છે. આવો જે ત્યાગ છે એને રજોગુણી કહેવાય. આનું કોઈ ઉચ્ચ ફળ મળે નહીં. બરાબર. કષ્ટપ્રદ અહીંયા ઘરમાં હોય અને કોઈ માથા ભારે પત્ની મળી ગઈ હોય, કંટાળીને છોડી દે. વારંવાર શોપિંગ કરવાની, વારંવાર ગિફ્ટ લઈ દેવાની, છતાંય ચકર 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 કંઈક ને કંઈક ચાલુ, ગમે એટલું સમજાવો સમજે નહીં, કષ્ટપ્રદ છોડી દે. બરાબર. અથવા શારીરિક ક્લેશના ભયથી. બરાબર. શેર બજારમાં ધારો કે તૂટી ગયા છે, એવું બને કે શેર બજારમાં ઇન્વેસ્ટમેન્ટ કર્યું હતું પણ ખૂબ જ નુકસાન ગયું. બરાબર. અને પછી તો કે બધા આટા મારે છે પૈસા માગવા વાળા, અથવા તો મર્ડર કોકનું કર્યું છે અને પોલીસ શોધી રહી છે અને જયારે પકડશે તો ધોકાવશે, શારીરિક ક્લેશ થવાનો છે. બરાબર. તો આવા શારીરિક ક્લેશના ભયથી, પોલીસથી બચવા માટે અથવા દેણદારોથી બચવા માટે કોઈ મંદિરમાં જઈને એમ કે ના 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 મારે સંન્યાસી થઈ જવું છે, અથવા તો છોડીને હરિદ્વાર જઈને ઋષિકેશ જાય તો ભગવાન કે આ તો રજોગુણી ત્યાગ છે ને, આમાં કે કૃષ્ણ છે નહીં, ભગવત પ્રાપ્તિ છે નહીં. એટલે ઘણી વખત એવું થાય, ઘણા બધા લોકો મંદિરમાં જઈને એમ કે અમને રાખી લ્યો, બહુ કંટાળી ગયા છે મેં દુનિયાથી. હવે એવું નથી કે ને ભગવાન સાથે કઈ પ્રેમ છે, તો દુનિયાથી કંટાળી ગયા છે એટલે થોડાક ટાઈમમાં એને સારું સારું પાછું લાગવા માંડશે તો એ પાછા ભગવાનને છોડીને જતા પણ રહેશે. કારણ કે એને કૃષ્ણ પ્રીત્યાર્થે નથી ને. કારણ કે સંન્યાસ લેવો ખોટો નથી, પણ સંન્યાસ લેવાનું જે પ્રયોજન છે, જે અલ્ટિમેટ ગોલ છે, એ હૃદયમાં કયો ગુણ ડેવલપ થાય તો સંન્યાસ લઈ શકાય છે? અભયમ ગુણ હોય, દેવી અને આસુરી ગુણ. આપણે 16મો અધ્યાય જયારે ભણી એનો પહેલો જે ગુણ છે અભયમ, શીલ પ્રભુપાદ જે ભાવાર્થમાં સમજાય છે, અભયમ જો ડેવલપ થાય તો જ વિચારવું કે સંન્યાસ લેવો છે, બાકી કોઈ વિચારવું. સંસાર છોડવો ખોટો નથી, પણ એનું પ્રાઇમરી કારણ છે ભગવાન હોવા જોઈએ. હમણાં કોરોના ગયો, ઘણા બધાની જોબ છૂટી ગઈ. બરાબર. કઈ કામ કરવાનું હોય નહીં, જોબ છે નહીં, તો કે શું કરીએ? ચાલો મંદિરમાં જતા રહીએ. કે એ મંદિરના રોટલા તોડશું, રોટલા ખાઈશું, સુઈ જશું, સવારે ઉઠશું શાંતિથી, ખૂબ માન સન્માન મળશે. બરાબર. અને બસ ત્યાં રહીશું, સેવા કરશું, એકદમ આળસની જિંદગી જીવીશું. તો આ પ્રકારનું વૈરાગ્ય લાંબુ ટકતું નથી. ઇન્દ્રિય કંટ્રોલ બિલકુલ નથી. જ્યારે મોકો મળશે કંઈક ને કંઈક ખરાબ કામ એનાથી થઈ જશે. બરાબર. તો ભગવાન ના પાડે છે કે નહીં, આવો સંન્યાસ નહીં, મિથ્યાચારી બની જઈશું, જે આપણે જોયું હતું. બરાબર. 3જા અધ્યાય 5મા અધ્યાયની અંદર. તો આવો ત્યાગ છે, નકામો છે. હવે આગળ ભગવાન વાત કરે છે સાત્વિક ત્યાગની. 3જા પ્રકારનો ત્યાગ છે કે નિયત કર્મ ને કર્તવ્ય સમજીને. નિયત કર્મ જે કહે છે, નિયત કર્મ એટલે પ્રકૃતિના 3 ગુણો મુજબ બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર. બરાબર. જે કઈ ક્વોલિટીઝ તમારામાં છે એ મુજબના તમારે કર્મો છે એ કર્તવ્ય સમજીને કરવાના છે. ભૌતિક સંગ છોડી દેવાનો છે. મારી ડ્યુટી છે એક તો. તમે કે દાન કરો છો, બરાબર, તો તમે તમારું ફરજ સમજીને દાન કરો. ભાઈ મારી પાસે પૈસા છે, અમુક લોકો પાસે પૈસા નથી, અનાથ આશ્રમ, વૃદ્ધાશ્રમમાં મારે દાન કરવું છે, મારી ફરજ છે, એ કરવું જોઈએ. ભૌતિક સંગ અને ફળની આસક્તિ નો સર્વથા થાય. ભૌતિક સંગ, મટીરિયલિસ્ટિક એસોસિએશન, ખરાબ સંગતિ. અમુક અત્યારે તો આ બહુ વધારે પડતું જોવા મળે છે, ખરાબ સંગતો. બરાબર. આલ્કોહોલ લેતા હોય, વ્યભિચારી હોય, શાસ્ત્રોનું કોઈ જ્ઞાન ન હોય, નાસ્તિક હોય, આવા માણસોનો સંગ નહીં કરવાનો. કારણ કે આવા માણસો તમને કોઈ દિવસ ભગવત પ્રાપ્તિ માટે આગળ જવા માટે પ્રોત્સાહન નહીં કરે. ઉલટાનું તમને એમ કે છે, અરે ભાઈ મોજ કરો ને યાર, એક જ તો જિંદગી છે, શું ભગવાન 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 આખો દિવસ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ. મજા કરો યાર, મજા કરો. એટલે આવા માણસોનું સંગ છે છોડી દેવાનો છે. ફળની આસક્તિ છોડી દેવાની છે. મટીરિયલિસ્ટિક એમ્બિશિયસ જે હોય, ઈચ્છાઓ હોય, એ બધું છોડી દેવાની છે. આ દુનિયામાં આમ ઝંડા કાઢી દેશું ને આમ કરી નાખશું, તેમ કરી નાખશું, કે નહીં, આસક્તિ છોડી દેવાની. તો આ જે ત્યાગ છે ને સાત્વિક કીધો છે, પણ હજી હું તમને એમ કહું કે હજી આપણે જે ત્યાગની ચર્ચા કરીએ છીએ તો દિવ્ય ત્યાગની વાત છે. આપણે તો સમજવાનું છે બધી વસ્તુ સત્વગુણ, રજોગુણ, તમોગુણ, સત્વગુણ, રજોગુણ, તમોગુણ, પણ આપણે એવો ત્યાગ કરવાનો છે જે 3 ગુણોની ઉપર હોય ને. ત્રૈગુણિયા વિષયા વેદા નેત્રે ગુણ્યો ભવાર્જુન. હે અર્જુન, વેદોમાં 3 ગુણો વિશેનું વર્ણન છે, પણ તારે 3 ગુણોથી પરે જઈને કાર્ય કરવાનું છે. 3 ગુણોથી પરે જઈને થતો જે ત્યાગ છે એ કૃષ્ણ ભાવનામૃતમાં થતો ત્યાગ છે, જે શીલ પ્રભુપાદજીએ કર્યો એ સાચો ત્યાગ છે. સમાજમાં ઘણા બધા ત્યાગીઓ, ઘણા બધા સંન્યાસીઓ જોઈ રહ્યા છે. હમણાં 2 દિવસ પહેલા જ એક સંત મહાત્મા, એક સંન્યાસી સાથે મને સત્સંગ કરવાનો મોકો મળ્યો. તો એમની સાથે વાત કરતા હતા, હું મારી વાત કરતો હતો, હું શું કરી રહ્યો છું, અને એ ખુલ્લા હૃદયથી એમની વાત કરતા હતા. 17 વર્ષની ઉંમરે કે મેં સંન્યાસ લીધો છે. મારી અત્યારે ઉંમર 34 વર્ષની છે અને 17 વર્ષથી હું સંન્યાસી છું. અલગ અલગ જગ્યાએ હું ફરું છું. પણ એ મને કહેતા હતા
કે ભાઈ ખરેખર જે મારે જે સંન્યાસ લેવાનો જે ઉદ્દેશ્ય હતો એ ઉદ્દેશ્ય તો મને કેટલાય દિવસથી વિસરાઈ ગયો છે. હું ભૂલી ગયો છું. મેં સંન્યાસ લીધો તો ભગવત પ્રાપ્તિ માટે, પણ આજે હું શું કરી રહ્યો છું તો કે મારી પાસે મારા અંડરમાં 6 આશ્રમો છે. મને વાત કરતા હતા, કારણ કે આપણી ઉંમરના 34 વર્ષ, અને એને ખબર કે હું પણ આવું થોડું ઘણું પ્રયત્ન કરું છું, નાના થોડું શાસ્ત્ર વાંચવાનો પ્રયત્ન કરું છું. તો મને પૂછતા હતા તમે શું કરો છો, કેટલા વાગે ઉઠો છો? તો મને કહેતા હતા કે ભાઈ ખરેખર સંન્યાસનો ઉદ્દેશ્ય તો મારો કેટલાય દિવસથી ભૂલાઈ ગયો છે, કારણ કે મોટા ભાગે અત્યારે અમારું કામ એવું રહ્યું છે, મારી અંડરમાં 6 આશ્રમ છે અને અલગ અલગ જગ્યાએ હાજરી આપવાની, ત્યાં ખૂબ માન સન્માન મળે, સ્ટેજ ઉપર બેસવાનું થાય, બરાબર, અને બસ એ મંદિરો બનાવવાના, મંદિરો ડેવલપ કરવાના, બરાબર. પણ જે ખરેખર જે સાધના છે, જે ખરેખર ભગવાનનું નામ જપ છે, જે બ્રાહ્મ મુહૂર્તમાં ઉઠવું, જે આભ્યંતર સૂચિ, આ તો ક્યારનું ભૂલાઈ ગયું છે અમારે. એમને વાત કરતો હતો તમે બધા ઇસ્કોન વાળા મોસ્ટલી 3:30 વાગે 4 વાગે ઉઠી જઈએ છીએ, 4 વાગે અમારું સ્નાન થઈ જાય. તો એ જાણીને ખૂબ ખુશ થયા. મેં કીધું અમે રામાયણ, રામચરિતમાનસ, ભગવદ્ ગીતા, શ્રીમદ ભાગવતમનું રેગ્યુલર પઠન કરીએ છીએ. તો એને આશ્ચર્ય થયું કે તમે રોજ વાંચો છો? મેં કીધું હા, એવરી ડે ભગવદ્ ગીતા ભાગવતમ રોજ વાંચીએ. એક પણ દિવસ એવો ના ગયો હોય કે અમે ભગવદ્ ગીતા ભાગવતમ વિશે કાંઈ જ ના વાંચ્યું હોય. તો એને આશ્ચર્ય થયું કે તમે ગૃહસ્થાશ્રમમાં રહીને આ કરી શકો છો? મેં કીધું હા, એ તો હું ડોક્ટર છું, પત્ની છે, બાળકો છે, અને આ શક્ય છે, અત્યારે ટ્રાય કરીએ છીએ. તો ખૂબ જ એ ખુશ થયા સંન્યાસ, કે ના ખરેખર જે સંન્યાસીઓ નથી કરી શકતા એ તમે બધા ગૃહસ્થાશ્રમમાં રહીને કરી રહ્યા છો. તો આવું થાય. ઘણી વાર સંન્યાસ તો લેવાય જાય પણ મૂળ ઉદ્દેશ્ય છે છૂટી જાય, કારણ કે કૃષ્ણ નહોતા સેન્ટરમાં, માયાવાદી હતા, નિરાકારવાદી હતા. ભગવાન કોણ છે પૂછે તો કે તો નિરાકારવાદી. ભગવાન તો નિરાકાર છે. એટલે જે ત્યાગ છે શુષ્ક થઈ ગયો. 17 વર્ષ જીવનના આપી દીધા છે. માતા પિતા, પરિવાર, ઘર, ફેમિલી ભરૂચના હતા, એ બધું જ છોડી અને વિચરણ કરી રહ્યા છે. પણ ખબર નથી કે શું કામ. મને કહેતા હતા કે શું કામ આ 17 વર્ષથી હું શું કરું છું મને પોતાને ખબર નથી. એટલે અર્જુન આ પહેલા અધ્યાય, જે છેલ્લા અધ્યાયમાં પ્રશ્ન પૂછ્યો, ભગવાન ત્યાગનો ઉદ્દેશ્ય તો સમજાવો. કેટલા બધા ફરે છે, 50 વર્ષથી સંન્યાસ એવો છે, ખબર નથી શું કામ સંન્યાસ લીધો છે. ખૂબ જ મહત્વનો પ્રશ્ન છે, બરાબર. તો હવે ભગવાન કહે છે સત્વગુણમાં સ્થિત બુદ્ધિમાન, જે ખરેખર જે સત્વગુણમાં સ્થિત હોય, જે બુદ્ધિમાન છે, જે ત્યાગી છે, એ અશુભ કર્મ પ્રતિ ઘૃણા નથી કરતું અને શુભ કાર્યમાં લિપ્ત નથી. તો મતલબ એના માટે શુભ હોય કે અશુભ હોય એની પાછળ એને કઈ લેવા દેવા નથી. ક્યારે શુભ પાછળ એ ભાગતો નથી અને અશુભ થી કઈ ડરતો નથી. આપણે બધા કેવું છે, અશુભ નહીં ભાઈ, અશુભ નહીં, લાભ અને શુભ લખાવીએ. કઈક પણ બિઝનેસ ચાલુ થાય, લાભ શુભ, ગણેશજીની સ્થાપના કરીએ, કાં તો કે અશુભ નહીં, બરાબર, અશુભ, ધંધામાં નુકસાન છે, અમંગળ થાય, અશુભ નહીં, બરાબર. પણ જે લોકો જે ભગવત ભક્ત છે એના માટે કઈ શુભ નથી, કઈ અશુભ નથી, કોઈ કામ નાનું નથી, કોઈ કામ મોટું નથી, બરાબર. જયારે તમે ભક્તિમાં આવો છો તો તમે મંદિરની અંદર હોય તો તમે ટોયલેટ બાથરૂમ પણ સાફ કરતા હોય છો. મંદિરમાં તમે હોવ છો તમે બીજાની એઠી પ્લેટ પણ સાફ કરતા હોય છો. મંદિરની અંદર તમે કચરા પોતા પણ કરતા હોય છો. શ્રીલ પ્રભુપાદજીના બહુ શરૂઆતના શિષ્ય પરમ પૂજ્ય જયાનંદ સ્વામી મહારાજ, તમે ક્યારેક એમના વિશે વાંચજો. જયાનંદ સ્વામી મહારાજ વિશેના લેક્ચર પણ છે, અને એ વાંચો તો તમને ખબર પડે કે ફોરેન બોડી, એમનું શરીર ફોરેન, અને એ જ્યાં સાન ફ્રાન્સિસ્કોમાં જ્યાં પહેલી જગન્નાથ યાત્રા નીકળે છે ને, સાન ફ્રાન્સિસ્કોમાં એ કાઢે છે. ખૂબ જ મહેનત કરે છે જગન્નાથજી. એને કિંગ ઓફ રથ મેકર કહેવાતા એ સમયે, કે જગન્નાથજીનો રથ બનાવવો હોય તો માત્ર 1 કલાક સુતા, કન્ટિન્યુઅસ 7 દિવસ, 8 દિવસ, 10 દિવસ મહેનત કરે, 1 જ કલાક સુવે, 23 કલાક રથ બનાવે, 23 કલાક પોતે એમાં જોડાય. આ ફોરેનર છે, આ વિદેશીઓ છે. શ્રીલ પ્રભુપાદજી કેટલું જીવન પરિવર્તન કર્યું તો જો તમે એમ. અને એ મંદિરની અંદર કચરા પેટીઓ સાફ કરવાનું કામ પણ એનું હતું. એક દિવસ નવા કોઈ ભક્ત મંદિરમાં આવે છે, શ્રીલ પ્રભુપાદ જેમને કહે છે કે તમે જયાનંદ પ્રભુ સાથે રહો, અને એ રહે છે, ઓળખતા નહોતા. તો એ ભાઈ જે આપણા જેવા નાના હોય, પાપા પગલી વાળા, નવા ભક્તિમાં આવ્યા, એમની સાથે રહે છે. તો એ થોડા દિવસ રહે છે, તેને એમ થાય છે કે આ જે સ્વીપર છે એનામાં કેટલી બધી શુદ્ધતા આવી ગઈ છે. વિચાર કરો, આ તો સ્વીપર છે, આનામાં શુદ્ધતા આવી ગઈ, મારામાં કેટલી શુદ્ધતા આવશે. પછી એને ખબર પડે છે કે આ કોઈ સ્વીપર નથી, આ શ્રીલ પ્રભુપાદજીના ખાસ શિષ્ય છે અને શ્રી કૃષ્ણના અનન્ય ભક્ત છે જયાનંદ મહારાજ, બરાબર. તો કોઈ કામ એના માટે અશુભ નથી, અને એવું નથી કે શુભની પાછળ દોડે છે. બસ ગુરુ મહારાજનો જે આદેશ છે ને ભગવાન જે કહે છે એની પાછળ દોડે છે. પણ આ જયારે ભગવાન સાથે પ્રેમ હોય તો આ વસ્તુ શક્ય બને છે, બાકી શક્ય નથી, બરાબર.
તો શુભ અને અશુભ, બરાબર. ઘણી વખત શ્રીલ પ્રભુપાદજીને કહેતા કે ભાઈ તમારા અમુક મંદિરો છે વાસ્તુશાસ્ત્ર મુજબ નથી, ત્યારે શ્રીલ પ્રભુપાદજી કહેતા ભાઈ વાસ્તુ એટલે શું છે? વાસ્તુ એટલે એવું છે કે નેગેટિવ એનર્જી અંદર ના આવે ને પોઝિટિવ એનર્જી બહાર ના જાય. વાસ્તુનો સિમ્પલ મિનિંગ આ છે, બરાબર. શ્રીલ પ્રભુપાદજી કહેતા કે અમે તો રોજ સવારે નરસિંહ આરતી કરીએ છીએ. નરસિંહ આરતીમાં શું છે? અમારો ભાવ શું છે? ઈતો નરસિંહા પરતો નરસિંહા યતો યતો યામિ બહિર નરસિંહા હૃદયે નરસિંહા નરસિંહમ આદિમ શરણમ પ્રપદ્યે. અરે બધી જગ્યાએ તો નરસિંહદેવ છે. યતો ઈતો છે, પરતો છે, અંદર છે, બાર છે. હવે બધે જ જો નરસિંહદેવ ભગવાન હોય, ભક્તિના રક્ષક હોય, તો નેગેટિવ એનર્જી આવશે શું કામ? અને પોઝિટિવ એનર્જી બહાર ક્યાંથી જશે? શ્રીલ પ્રભુપાદજી કહેતા. શ્રીલ પ્રભુપાદજીના અમુક વ્યક્તિ કહેતા કે ભાઈ તમારું જે રાધા રાસ બિહારી મંદિર છે ને મુંબઈમાં, એ વાસ્તુશાસ્ત્ર મુજબ નથી. કાં તો કે સાઉથ ફેસિંગ છે. મંદિરો કોઈ દિવસ સાઉથ ફેસિંગ ના હોય, પૂર્વ પશ્ચિમ હોય. સાઉથ ફેસિંગ છે તમારું. તમે ગયા હશો મુંબઈમાં, તો કે આવું કેમ? ત્યારે પ્રભુપાદજી કહે છે, બરાબર, કે ભાઈ એ તો રાધા રાસ બિહારી છે, એ તો ડાન્સ કરતા હોય, રાસ લીલા કરતા હોય, બરાબર. તો ક્યારેક એનું મોઢું છે ઉત્તર બાજુ, ક્યારેક દક્ષિણ બાજુ, ક્યારેક પૂર્વ બાજુ, ક્યારેક પશ્ચિમ બાજુ, ક્યારેક ઉપર, ક્યારેક નીચે. રાસ બિહારી છે, બરાબર. તો જયારે એનું મોઢું છે સાઉથ બાજુ હતું, ત્યારે અમે મંદિર બનાવી દીધું છે, બરાબર. તો રાસ બિહારી છે, એને કઈ દિશા સાથે લેવા દેવા છે? તો સૌથી ઇમ્પોર્ટન્ટ એ છે કે એમાં કૃષ્ણ છે. જયારે ભગવાન શ્રી કૃષ્ણની ઉપસ્થિતિ છે, તો કોઈ અશુભતા છે પ્રવેશ કરતી નથી. બહુ ઇમ્પોર્ટન્ટ છે. બાકી ગમે એટલા વાસ્તુ દોષનું નિવારણ કરો, ગમે એટલા વાસ્તુ યજ્ઞ કરાવો, અને તમે ગમે એટલા ફેંગશુઈ ના તુકા કરી જુઓ, લટકાવી જુઓ, જે કઈ કરવું હોય તે, જીવનમાં કૃષ્ણ નથી તો તમને શાંતિ નથી. અમારી ગેરંટી છે. જીવનમાં કૃષ્ણ નથી તો શાંતિ નથી, ગમે એટલું તમે કરી લો, બરાબર. બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. સેન્ટરમાં કૃષ્ણ હોવા જોઈએ. આગળ કે છે ખરેખર કોઈ પણ દેહધારી માટે સર્વ કર્મનો ત્યાગ કરવો અશક્ય છે, ઇમ્પોસિબલ છે. બધા કર્મોનો ત્યાગ છે એ ભગવાન પોતે કે છે કે શક્ય નથી, ગમે તેમ કરીએ તોય, બરાબર. કારણ કે ઇવન તમે એવું વિચારો જંગલમાં જતું રહેવું છે, તો એ જીવવા માટે તમારે મધુકરી કરવી પડશે, તમારે ભિક્ષા માંગવા જવી પડશે, તો એ પણ એક પ્રકારનું કર્મ છે. તમને એમ થાય મંદિરમાં જતા રહીએ તો મંદિરમાં પણ કઈ મફતના રોટલા તોડવા નહીં મળે, ત્યાં પણ સેવા કરવી પડશે, બરાબર. તો એ પણ એક પ્રકારનું કર્મ છે. તો એ શક્ય જ નથી કે કોઈ પણ દેહધારી છે કર્મનો ત્યાગ કરી શકે. પણ હા, કર્મના ફળનો ત્યાગ કરી શકે છે સાચો ત્યાગી. હવે ભગવાન એક્ઝેક્ટલી જે પોતે જે વ્યાખ્યા આપી રહ્યા છે ત્યાગીની, ભગવાન અહીંયા સંન્યાસ આશ્રમનો જે ઉદ્દેશ્ય છે એ બંને જવાબ આ શ્લોકમાં અર્જુનને આપી રહ્યા છે. અર્જુન, સાચો ત્યાગ કોને કહેવાય? કર્મ ફળનો ત્યાગ કરવાનો છે. એવું નથી કે ત્યાગ માટે તમારે સંન્યાસ લેવો એ જરૂરી નથી. ગૃહસ્થાશ્રમમાં રહીને પણ કર્મફળનો ત્યાગ કરી શકો છો ને, બરાબર. ભગવાન એ પણ સમજાવે છે કે જો સંન્યાસ લીધો છે, સંન્યાસ આશ્રમનો અલ્ટિમેટ ગોલ છે કોઈ પણ પ્રકારના કર્મના ફળની આસક્તિ છોડી દેવાની, બધું ભગવત પ્રાપ્તિ માટે કરવાનું, બધાના સેન્ટરમાં કૃષ્ણ હોવા જોઈએ, બરાબર. એટલા માટે જો કૃષ્ણ ભાવનામૃતમાં તમે અમુક લોકોને જોશો, તમને એવું લાગશે કે ભાઈ આ અમારા જેવા છે. ખાસ તો જે ભક્તો નથી એની વાત કરું. જો ભક્તો નથી, અભક્તો જોવે ને ઇસ્કોન વાળાને, તો એવું જ કે ભાઈ ઠીક છે ઇસ્કોન વાળા, આવે એ તો ઠીક છે, સવારમાં થોડીક વાર જોબ ને એવું કરતા હોય, પછી આખો દિવસ અમે જોયા છે શું કરતા હોય છે. જોબમાં જતા હોય છે, અલગ અલગ કાર્યાલયો, ઓફિસોમાં, ધંધામાં, કારખાનામાં સખત મહેનત કરતા હોય છે. અમને ખબર છે હવે તો કે સવારમાં ધોતી કુર્તો હોય, પછી આખો દિવસ અમને ખબર છે શું કરે છે. પણ ભગવાન કહે છે કે ખરેખર જે ત્યાગી કોણ છે? કૃષ્ણ ભાવનામૃતમાં કઈ પણ થયેલું કર્મ છે એ ખરેખર ત્યાગ છે, સાચો ત્યાગ એ છે. બાકી સંન્યાસ લઈને પણ જો ભગવાન ના પ્રત્યાર્થે કર્મ નહીં કરવામાં આવે તો સંન્યાસ તો વ્યર્થ છે. એના કરતા ગૃહસ્થાશ્રમમાં રહી અને કરેલો જે ત્યાગ છે, બરાબર, કર્મના ફળ ને છોડવાનો જે ત્યાગ છે એ અલ્ટિમેટ છે. ભગવાન સમજાવે છે. આગળ ભગવાન કહે છે કે હવે આ ત્યાગીની વાત થઈ ગઈ, આપણે 3 પ્રકારના ત્યાગી પણ જોયા, સાત્વિક, રાસિક, તામસિક. સાત્વિક, રાસિક, તામસિક ની ગતિ વિશે તમને 14મા અધ્યાયમાં રેફરન્સ મળે છે. 14મા અધ્યાયમાં ખબર છે કે સતોગુણમાં કોઈ પણ પ્રેક્ટિસ કરે છે તો ઉપરના ગ્રહો પ્રાપ્ત થાય છે, રજોગુણમાં અહીંયા રહેવાનું, તમોગુણમાં નીચલી યોની પ્રાપ્ત થાય. અને મેં તમને એ પણ સમજાવ્યું કે 3 ગુણોથી ઉપરનો જે ત્યાગ છે, જે શીલ પ્રભુપાદજી દ્વારા થયો, જે સડ ગોસ્વામી ગણ દ્વારા જે થયો, જે આચાર્ય પરંપરા દ્વારા થયો, જે ભગવાનના પરમ ભક્તો દ્વારા જે ત્યાગ થયો, જે ત્યાગ નરસિંહ મહેતા દ્વારા થયો,
બરાબર, એ ત્યાગ તો દિવ્ય છે અને એની ગતિ ડાયરેક્ટ ગોલોક વૃંદાવન ધામ. બરાબર, તો હવે ત્યાગીની વાત થઈ, પણ હવે જે ત્યાગી નથી, જે ત્યાગ નથી કરતા, જે નથી છોડી શકતા, તો એના માટે અનિષ્ટમ અનિષ્ટમ મિષ્ટમ મિશ્રમ ચ ત્રિવિધમ કર્મણ ફલમ, ત્રણેય પ્રકારના કર્મના ફળો એને ભોગવવા પડે છે. કયા કયા? એક તો ઈચ્છા, એને ત્યાગ કર્યો હશે, જે કઈ માનતા બાધા કઈ રાખી હશે અને કઈ દાન કર્યું હશે, એની સાથે કઈક જોડાયેલી ઈચ્છા હશે કે ભાઈ હું ફલાણું ફલાણું દાન કરીશ તો મને આ મળે, તો એક તો એ ઈચ્છા એટલે ઈષ્ટ એને પ્રાપ્ત થશે. બીજું અનિષ્ટ એ પ્રાપ્ત થશે કે એને બાંધશે. સારું કર્મ છે એ બાંધશે, એને એવું લાગે છે સ્વર્ગની પ્રાપ્તિ થશે, એ એની ઈચ્છા છે, પણ એને એ નથી ખબર કે ક્ષીણે પુણ્ય મૃત્યુ લોકમ વિસંતિ, જેવા પુણ્ય નું ભાથું પૂરું થયું. ઘણા બધા ભૌતિક જગતમાં એક જ વાત કરતા હોય છે. શું વાત કરતા હોય છે? અરે પુણ્ય નું ભાથું બાંધી લો, કૂતરાને રોટલા નાખો, ગાયોની સેવા કરો, વૃક્ષો વાવો, પાણી બચાવો, ગરીબોને દાન કરો, અનાથ આશ્રમ, વૃદ્ધાશ્રમ, હોસ્પિટલમાં દાન આપો. ખૂબ સારી વાત છે. આપણે ના નથી પાડતા કે આમાંથી એક પણ વસ્તુ ના થવી જોઈએ, એ છે જ નહીં. આ એક પણ વસ્તુ છોડવાની નથી, પણ આ બધી વસ્તુની અંદર કૃષ્ણ છે. જો કૃષ્ણ નથી તો ત્રણેય પ્રકારના કર્મોના ફળ ભોગવવા પડશે. એક તો જે ઈચ્છાથી કરેલું કર્મ ઉચ્ચલોક પ્રાપ્ત થયું, અને બીજું અનિષ્ટ, જેની તમે કોઈ દી ઈચ્છા નહોતી કરી કે સ્વર્ગમાં જઈને પાછું આવવું પડશે, અને ફરીથી પતન થાય, નીટલીઓની પ્રાપ્ત થાય, એ અનિષ્ટ પણ ભોગવવું પડે, અને બીજું મિશ્રિત પણ ભોગવવું પડે છે. અહીંયા જન્મ થાય, ફરીથી હેરાન થવાનું, દુઃખી થવાનું. તો જે ત્યાગી નથી, જે સંન્યાસી નથી, એને આ બધા ફળો ભોગવવા પડે છે. અને જે ખરેખર ત્યાગી છે, જે ખરેખર સંન્યાસી છે, એને આ સુખ ને દુઃખ ભોગવવા પડતા નથી. ખૂબ જ મહત્વનું છે ને, કઈ રીતના કરવું હોય. હવે અત્યાર સુધી આપણે ત્યાગની વાત થઈ, કર્મની વાત થઈ, ત્રણ પ્રકારના ત્યાગની વાત થઈ, ભગવાનનો પોતાનો ઓપિનિયન આપણે સાંભળ્યું. હવે કોઈ પણ કાર્ય જે છે એને સિદ્ધ થાય, એના માટે જવાબદાર કોણ છે? કોણ છે જવાબદાર? તમારા માટે પ્રશ્ન છે, બોલો. કોઈ પણ કાર્ય છે, કોણ છે જવાબ? કર્મનું સ્થાન પરમાત્મા, પ્રયાસ કે પછી બોલો બોલો, જોઈન બોલો, હજી બાકી રહી ગયા છે. વિભિન્ન ઇન્દ્રિયોનો પ્રયાસ, ઇન્દ્રિયોના પ્રયાસો, હજી બાકી રહી ગયું છે? કર્તા ને કેમ ભૂલી જાવ છો? આત્મા વગર શું થવાનું છે? કોઈ કર્મ નહીં થાય ને, બરાબર? તો કોઈ પણ કર્મ જ્યારે ફૂલફિલ થાય છે, પૂર્ણ થાય છે, તો એની પાછળના કારણોને ભગવાન વેદાંત માંથી લઈ અને વેદાંતનો રેફરન્સ આપીને આપણને સમજાવે છે. તમને મને ક્યાં એટલી બુદ્ધિ છે કે આપણે વેદો વાંચીએ, વેદાંત સૂત્રો વાંચીએ? મને ખબર નહીં, મારામાં નથી, આઈ ડોન્ટ નો, તમારામાં કદાચ હોય તો તમે વાંચી શકો વેદો, વેદાંત સૂત્ર, બરાબર. પણ ભગવાનને ખબર હતી, કળિયુગના જીવો છે, એની પાસે એટલો સમય છે નહીં, તો એ ક્યાં વેદાંત સૂત્રમાં જઈને વેદાંત અને વેદોનો સાર પણ આપણને ભગવદ ગીતામાં આપે છે. તો ભગવાન કે છે, મહાબાહુ અર્જુન, વેદાંત અનુસાર બધા જ જે કાર્યો છે એની સિદ્ધિ માટે 5 કારણ છે. અને ભગવાન કે છે, હું તને કહું છું. ઘણા બધા ત્યાગ કરે છે, ઘણા બધા દાન કરે છે, યજ્ઞ કરે છે, પણ કોઈ પણ કર્મ હોય એ ફૂલફિલ થાય છે, પૂરું થાય છે, એની પાછળ 5 વસ્તુ છે, બરાબર. આપણને એવું લાગે કે આપણે એક જ છીએ, હું જ બધું કરી રહ્યો છું, હું ને હું, પણ ખૂબ જ મહત્વનું છે કે 5 વસ્તુ છે. એમાં સૌથી પહેલું તો છે એ કર્મનું સ્થાન છે, એટલે કે શરીર, બરાબર. અને બીજું તો કે કર્તા એટલે ડુઅર એટલે કે આત્મા, આની અંદર રહેલો આત્મા. ત્રીજું વિભિન્ન ઇન્દ્રિયો, અલગ અલગ ઇન્દ્રિયો. ધારો કે આ ક્લાસ અત્યારે હું લઈ રહ્યો છું, તો આની પાછળ કર્મનું સ્થાન તો આ મારું શરીર, તમારું શરીર, આની અંદર રહેલો આત્મા, મારી અંદર રહેલો આત્મા, તમારામાં રહેલો આત્મા. વિભિન્ન ઇન્દ્રિયો, મારી ઇન્દ્રિયોના પ્રયાસો, મારું રીડિંગ, પીપીટી, અને આ ક્લાસની પાછળ રહેલા કેટલા બધા વોલેન્ટિયરો, કેટલા બધા સેવકો, એના બધા અઢળક પ્રયાસો, બરાબર. અને અંતે ઇન્દ્રિયો, આપણી બધી જ્ઞાન ઇન્દ્રિય આની અંદર લાગેલી છે, કર્મ ઇન્દ્રિય લાગેલી છે, એના પછીના બધા પ્રયાસો, અને છેલ્લે પરમાત્મા. આ બધું તો છે, પણ છેલ્લે એમાં કૃષ્ણની મંજૂરી છે, ભગવાનની એમાં મહોર મારેલી છે, ત્યારે આ કર્મ થઈ રહ્યું છે. આપણે બધું યાદ આવે છે, પણ એક વસ્તુ ભૂલી જાય. શું? તો કે પરમાત્મા ભૂલી જાય છે. તમને મને એમ થાય કે હું બહુ હોશિયાર છીએ, બરાબર, અને આપણે જ આ કર્મ કરીએ છીએ. નહીં, અહીંયા એક આ જગ્યા જોઈએ,
જગ્યા પછી એમાં આ બધા કામ કરવા વાળા ડુઅર્સ એન્જિનિયર જોઈએ, બરાબર. પછી એના ઇન્દ્રિયનો પ્રયત્ન જોઈએ, બરાબર. અને પછી અલગ અલગ પ્રકારના પ્રયાસો, એની ઇન્દ્રિયો લાગે, પ્રયાસ લાગે, છેલ્લે આ બધું હોય. પણ આમાં પરમાત્માનું સેન્કશન ના હોય તો કાર્ય પૂરું નથી થતું. તમે જો ઘણા બધા કાર્ય તો કરે છે પણ અલ્ટિમેટલી એ પૂરું નથી થતું, બરાબર, કારણ કે એમાં ભગવાનની ઈચ્છા નથી. હવે આગળ ભગવાન કહે છે કે મનુષ્ય પોતાનું શરીર, વાણી તથા મનથી જે કઈ ઉચિત અને અનુચિત કર્મ કરે એનું કારણ આ 5 વસ્તુ છે. જે કઈ કરીએ, ગમે તે કામ કરો, આપણને એમ થાય કે ના ના સિદ્ધત હોવી જોઈએ. ઘણા બધા કહેતા હોય ને, અરે પેશન હોવી જોઈએ, શું ના મળે? દમ હોય તો બધું મળે, મહેનત કરો એટલે બધું થાય, મહેનત વગર કાંઈ ન થાય. ખાલી મહેનત થી થતું નથી. કૃષ્ણની પ્રાર્થના, કૃષ્ણને કરેલી પ્રાર્થના, કૃષ્ણનું સેન્કશન, કૃષ્ણની મંજૂરી, પરમાત્માની મંજૂરી એના વગર શક્ય નથી. શરીર છે કોઈ પણ કામ કરે, તપ કરે, શ્રમ કરે, વાણીથી ભગવાનનું નામ રૂપ ગુણ લીલા અથવા તો વાણીથી ખરાબ વર્તન, મનથી ભગવાનનું ચિંતન વિચારો અથવા તો મનથી ખરાબ વિચારો, જે કઈ કરીએ એની પાછળ 5 કારણ રહેલા છે, એક કારણ નથી. જે કઈ અધાર્મિક થાય, અધાર્મિક એટલે શાસ્ત્રથી વિરુદ્ધ, અને જે કઈ ધાર્મિક થાય એટલે કે શાસ્ત્રમાં જે નિર્દેશ કરેલો છે તે, આ બધાની પાછળ 5 કારણો છે. માટે જે મનુષ્ય આ 5 કારણોનો વિચાર કર્યા વિના માત્ર પોતાને જ એકમાત્ર કરતા માને છે, 5 કાર્યનો વિચાર નથી કરતો, 5 જે કારણ છે એનો વિચાર નથી કરતો, અને એવું માને છે કે હું અને હું બધું કરું છું, તો નિસંદેહ બુદ્ધિમાન નથી. ભગવાન ફરીથી કહે છે કે બુદ્ધિમાન નથી, મૂર્ખ છે. અને વસ્તુને કોઈ દિવસ યથાર્થ રૂપે જોઈ ના શકે. ઓલું ગાડા નીચેના જે કૂતરું હોય ને, તો એના જેવી વસ્તુ છે. ગાડા નીચે કૂતરું ચાલે, થોડું ઊંચું ચાલે, ગાડાને માથું અડી જાય તો એને ભાઈને એમ થાય કે ભાઈ ગાડું હું ચલાવું છું, બધો વજન છે મારા કારણે છે, બરાબર. પણ એને ખબર નથી 5 કામ છે. આવો એક શ્લોક આગળ પણ આવે છે, કોઈને ખબર છે? એક્ઝેક્ટ કરતા વિશે. પ્રકૃતે ક્રિયમાણાનિ કર્માણિ સર્વસઃ. પછી ભગવાને બહુ શરૂઆતમાં કીધું છે, એટલે હું કઉ છું કે અહીંયા રિવિઝન છે 18મા અધ્યાયમાં. સેમ ભગવાને આપણને આગળ કીધું છે. અહંકાર વિમૂઢાત્મા કર્તાહમિતિ મન્યતે. અહંકારથી જે મૂઢ, જે મૂર્ખ જે આત્મા છે, અહંકારથી દૂષિત થયેલો જે આત્મા છે, એવું માને છે શું? કે હું કરતા છું. કરતા અહમ ઇતિ મન્યતે, માને છે. ભગવાન અહીંયા એ જ કહે છે કે બુદ્ધિમાન નથી જે પોતાની જાતને એકલાને કરતા માને છે, બરાબર. કારણ કે 5મું કારણ છે ઈશ્વર છે, બહુ મહત્વનું છે. સ્વયં બ્રહ્માજી છે એ પણ કહી રહ્યા છે, ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિર આદિર ગોવિંદ સર્વ કારણ કારણ. બધા જ જેટલા કારણ છે, બધા જ જેટલા કાર્યો છે, એના અલ્ટિમેટ કારણ કોણ છે? ભગવાન છે. એટલે આપણે એવું માની લઈએ કે હું જ કર્મ કરું છું, હું કર્મ કરીને મારી કિસ્મત બદલાવી દઈશ. આપણે બધા ભણતા હતા ને, આપણી સાથે કેટલા બધા હોશિયાર છોકરાઓ પણ હતા ને, બરાબર. પણ છતાં આજે આપણે જયારે જોઈ રહ્યા છીએ ત્યારે આપણે જોઈએ કે એ જે 5 આગળના જે ટોપર હતા એ બધાની અલગ અલગ પરિસ્થિતિઓ છે. એમાં કેટલાય ટોપર એવા છે કે જે અત્યારે એની પરિસ્થિતિ સારી નથી, એવું પણ બને છે. અને હા, એવું પણ આપણે જોઈ રહ્યા છીએ કે જે ટોપર નહોતા, જે બેક બેન્ચર્સ હતા, પણ એની પરિસ્થિતિ ખૂબ સારી છે. એમાંથી કોઈ અત્યારે રાજકારણી બની ગયા છે, કોઈ પોલિટિશિયન બની ગયા છે, કોઈ નેતા બની ગયા છે. અને જે ટોપર હતા, એન્જિનિયર, ડોક્ટર, એ બધા એની પાસે જાય છે જીવજૂરી કરવા માટે. અને જે બેક બેન્ચર્સ હતા એ અત્યારે નેતા બનીને બેઠા છે. આવું છે ને. કરતા હમિતિ મન્યતે, બરાબર, પોતાને કરતા માને છે, મૂર્ખ છે. જ્યારે ઈશ્વરનું સેન્કશન થાય, બરાબર, દમ હોવો જોઈએ, દમ હોવો જોઈએ. ના ના, દમ હોય તો કામ ના થાય, 5 કારણ હોય તો અલ્ટિમેટલી કામ થાય છે. તો ભગવાન કહે છે જે મનુષ્ય મિથ્યા અહંકારથી પ્રેરાયેલો નથી. મિથ્યા અહંકાર એટલે શું? તો કે હું જ ભોગતા છું. હું ના હોત ને તો તમને બધાને ખબર પડી જાત કેટલી વીસે હો થાય, એમ કે દેશી ભાષામાં કેટલી વીએ હો જાય. હું ના હોત તો તમને ખબર પડે. ભાઈ તું નહોતો તે દી આ જગત ચાલતું હતું, તું જતો રહેશ પછી આ બધું ચાલવાનું છે. કઈ ફેરફાર નથી થવાનું. ત્યાં આવીને કાંઈ નવું તીર નથી મારી દીધું. પણ આપણને એવું થાય છે કે ના, મેં આવીને કઈક કર્યું છે. કઈ નથી. પેલા એ બધા જીવતા હતા. એટલે શ્રીપાદ પરમ પૂજ્ય રાધા ગોવિંદ ગોસ્વામી મહારાજ લખે છે, કે છે કે જે લોકોને એવું લાગે ને કે મારા વગર ચાલતું નથી, એને થોડાક દિવસ માટે મરી જવું જોઈએ. થોડાક દિવસ માટે મરી જવું એટલે શું? બધું છોડી દેવાનું.
ઘરવાળી, પત્ની, બાળકો, મોબાઈલ, ઇન્ટરનેટ, લેપટોપ બધું છોડીને વૃંદાવન જતું રહેવું. કોઈને કહેવાનું જ નહીં ક્યાં ગયા છીએ. બરાબર, 5 દિવસ, 10 દિવસ, 15 દિવસ, 20 દિવસ, મહિનો રોકાવાનું અને ઇનડાયરેક્ટલી જોવાનું પાછળ શું ચાલુ છે. 2 દી, 5 દી, 10 દી, 15 દી બધું ઓટોમેટિક એ જ રિધમ, એ જ ગતિથી બધું ફરીથી કાર્યરત થઈ જવાનું છે. થઈ જાય છે ને, બરાબર. એટલે મહારાજ કે છે કે થોડાક દિવસ મરીને જોઈ લેવું, ખબર પડી જાય કે કેટલુંક તમારા વગર અટકે છે. એ કાંઈ અટકતું નથી, બરાબર. તો જે મનુષ્ય મિથ્યા અહંકારથી પ્રેરાયેલો, પોતાની જાતને સ્વામી નથી માનતો, જેની બુદ્ધિ બદ્ધ નથી થયેલી, જે આ જગતમાં મનુષ્યને, તે આ જગતમાં હણતો હોવા છતાં હણતો નથી. ભગવાન અર્જુનને કહી રહ્યા છે, અર્જુનની યુદ્ધ કરવાની અનિચ્છા, યુદ્ધ નથી કરવું, ગુરુ દ્રોણ, પિતામહ ભીષ્મને નથી મારવા. એ એક જાતનો એને અંદર રહેલો અહંકાર બોલે છે. અર્જુન એવું માને છે કે હું પોતે સ્વામી છું, હું એને મારી રહ્યો છું. અર્જુન પોતાને કરતા માને છે. એવું નથી વિચારતો અર્જુન કે આમાં કૃષ્ણની મંજૂરી છે, પરમાત્માની મંજૂરી છે. હું નહીં કરું તો હું તો નિમિત્ત છું. એવું નથી કે હું નહીં કરું તો આ બધા બચી જશે. ભગવાન કહે છે ને 11મા અધ્યાયમાં, અર્જુન તને એવું લાગે છે તું છોડી દઈશ તો આ બધા છૂટી જવાના છે? નહીં, ઓલરેડી કિલ, મારી જ નાખ્યા છે. કોઈ એક પણ વ્યક્તિ બચવાનો નથી, ભગવાન કહે. એટલા માટે તું ઉભો થાને ભાઈ, યશ પ્રાપ્ત કર, બરાબર. એટલે ભગવાન કહે છે કે એ હણતો હોવા છતાં હણતો નથી, મતલબ એને કર્મનું બંધન નથી થતું. એવી રીતના તમે જો સૈનિક હોય, સરહદ ઉપર છે, આર્મી વાળા છે આપણા જવાનો, બરાબર, ત્યાં બેઠા બેઠા કેટલાને અંધાધૂંધ ફાયર કરે, મારી નાખે. એના ઉપર કોર્ટ કેસ ચાલે છે? ના ચાલે, એના ઉપર કોર્ટ કેસ ના ચાલે. કારણ કે આદેશ કોનો? નાયકનો આદેશ છે, કમાન્ડરનો આદેશ છે, બરાબર. યુદ્ધ કરવા જાય છે, અંધાધૂંધ ફાયરિંગ કરે, અને એ જ સૈનિક જયારે એમના ઘરે આવે, એના ગામડે આવે, અને પછી પિસ્તોલ થી 1-2 જણાને મારી નાખે તો ગામડે આવીને તરત જ કમિટી એના ઉપર બેસે અને લાંબી કહેવાય ને કાયદાકીય પ્રોસેસ માંથી પસાર થવું પડે અને સજા પણ થાય છે. અંધાધૂંધ મારી નાખે ત્યારે સજા નથી થતી, આ એક વ્યક્તિને મારે તો સજા થાય છે. કારણ તો કે આમાં નાયકનું પરમિશન નહોતી. સેમ આયા છે કે જગતની અંદર ગૃહસ્થાશ્રમ હોય, ગમે તે આશ્રમ હોય, ગમે તે કર્મ કરતા હોય, જયારે એમાં આપણા નાયક, આપણા સ્વામીની જયારે ઈચ્છા એની અંદર ઇન્વોલ્વ થાય છે, તો આપણને કર્મનું બંધન નથી થતું, આપણે એનું પાપનું ફળ ભોગવવું પડતું નથી. તો આગળ કે છે ભગવાન કે જ્ઞાન, જ્ઞેય તથા જ્ઞાતા આ ત્રણેય કર્મના પ્રેરક બળ છે. આ ત્રણ વસ્તુ એવી છે કે તમારે કોઈ કર્મ કરવું હોય તો એનું જ્ઞાન હોવું જોઈએ. તમારે કોઈ બિઝનેસ ચાલુ કરવો છે, ધારો કે સામાન્ય બિઝનેસ, ચાની લારી આપણે ચાલુ કરવી છે, તો ચાની લારી માટે કેટલી પ્રકારની ચા આવે છે, કઈ રીતના હું બેસ્ટ ચા આપી શકું છું, એની પાછળનું રિસર્ચ, આ બધું જાણવું પડે ને. જ્ઞાન જોઈએ, રિસોર્સિસ જોઈએ, અને બીજું જ્ઞેય. અચ્છા, એની પાછળનું અલ્ટિમેટ લક્ષ્ય શું છે? ચાની લારી નાખીએ છે, અલ્ટિમેટ લક્ષ્ય શું છે? પૈસા કમાવાનું. તે પણ ખબર હોવી જોઈએ ને અલ્ટિમેટ લક્ષ્ય. અથવા તો અલગ અલગ ફ્રેન્ચાઇઝી, વર્લ્ડ વાઇડ નામ, બરાબર. એ કઈ ગુજરાતમાં MBA ચાયવાલા, તમને બધાને ખબર છે, બરાબર. તો એ જ્ઞાન હોવું જોઈએ, જ્ઞેય પણ હોવો જોઈએ, ને પછી છેલ્લે જ્ઞાતા હોવું જોઈએ. જેને જ્ઞાન છે વ્યક્તિ પોતે હોવી જોઈએ ને. બાકી જ્ઞાતા ન હોય તો બિઝનેસ ભાંગી પડે. ઘણા બધા બિઝનેસ આપણે જોઈ રહ્યા છીએ, બરાબર. બિઝનેસ ખૂબ સરસ ચાલતો હોય, પણ એમાં એક જ્ઞાની વ્યક્તિ હોય, એના આધારે આપણને એવું લાગે કે આ ભાઈ કઈ કામ નથી કરતા, ઓફિસમાં આખો દિવસ AC ચાલુ કરીને બેઠા હોય છે, પણ એ જ્ઞાતા હોય છે. એના એક ફોન થી બધું કામ થતું હોય છે, એના ગાઈડન્સ થી બધું કામ થતું હોય છે. જયારે ના હોય તો કંપની ભાંગી પડે. સારી કંપનીઓ ભાંગી પડી છે, ખબર છે ને. કારણ કે જ્ઞાતાની ગેરહાજરી થાય, કંપની ભાંગી પડે. તો આ ત્રણેય વસ્તુ એવી છે, જ્ઞાન, જ્ઞેય અને જ્ઞાતા, એ પ્રેરક બળ છે જેનાથી કર્મ થાય. અને કમ્પોઝિશન શું છે? કર્મના અંદર રહેલું કમ્પોઝિશન એટલે કે સંઘટક. તો એમાં ત્રણ વસ્તુ છે. એક તો ઇન્દ્રિયો સામેલ ના થાય તો કોઈ કર્મ ના થાય ને. અને બીજું, જે કર્મ કરવાનું છે એ કર્મ તો એમાં હોવું જોઈએ ને, એની ઈચ્છા હોવી જોઈએ. અને છેલ્લે કર્તા, જે કર્મ કરવાનો છે વ્યક્તિ હોવો જોઈએ, બરાબર. ત્યારે કર્મ પાર પડે. તો ભગવાન કહે છે ભૌતિક પ્રકૃતિના 3 ગુણો પ્રમાણે જ જ્ઞાન, કર્મ અને કર્તાના 3 પ્રકારો. શરૂઆત થઈ છે ત્યાગના પ્રશ્નથી, ને ભગવાન એમાં અલગ અલગ જ્ઞાન આપણને આપતા જાય છે. કારણ કે અર્જુને પૂછ્યું ત્યાગ, સંન્યાસ, ભગવાને ત્યાગનો પ્રકાર સમજાવ્યો, ભગવાને કર્મ વિશે સમજાવ્યું. તો એ કર્મ કઈ રીતના થાય છે તો ભગવાન એના 5 કારણો વિશે રજૂ કરે છે. અને હવે કર્મ કરવું હોય તેના માટે જ્ઞાન જોઈએ, એના માટે કર્તા હોવો જોઈએ. તો ભગવાન કે હું તને જ્ઞાનના પ્રકાર બતાવું, હું સમજાવું, કર્મના પ્રકાર સમજાવું અને કર્તાના પ્રકાર સમજો. કૃષ્ણ કેટલા કૃપાળુ છે. નાનો એવો પ્રશ્ન અર્જુન પૂછે છે અને ભગવાન એક પણ એની અંદર પોઈન્ટ છોડવા નથી માંગતા, બધું ડિટેલમાં સમજાવે છે ભગવદ ગીતાની અંદર. તો 3 પ્રકાર છે.
જે તમને બધાને ખબર છે, સાત્વિક, રાજસિક અને તામસિક. હવે જે 3 પ્રકાર આવશે, સાત્વિક, રાજસિક, તામસિક, તો તમારે વિચાર કરી લેવો. સાત્વિક એટલે શાસ્ત્રની આદેશોનું પાલન કરીને ફળની ઈચ્છાથી રહિત. રાજસિક એટલે તો કે એમાં લોભ છે, ફળની આસક્તિ બહુ જ છે. અને તમોગુણી, તો તમોગુણીની અંદર એક જ વસ્તુ આવે, શાસ્ત્રના આદેશોની અવહેલના કરીને, શાસ્ત્રોથી વિરુદ્ધ, એટલે તમોગુણમાં થતું કોઈ પણ કાર્ય. તો હવે જ્ઞાન વિશે આપણે ચર્ચા કરીએ. તો 3 પ્રકારના જ્ઞાનની ચર્ચા છે ભગવદ્ ગીતાની અંદર. ભગવાન સમજાવે છે તેમાં પહેલું જે જ્ઞાન છે એ સાત્વિક જ્ઞાન છે, કે જે જ્ઞાનથી અસંખ્ય રૂપોમાં વિભક્ત થયેલા સર્વ જીવોમાં એક જ અવિભક્ત આધ્યાત્મિક પ્રકૃતિ જોવામાં આવે છે. આવું જ્ઞાનને સાત્વિક જ્ઞાન કહેવાય છે. તો અસંખ્ય રૂપોમાં વિભક્ત થયેલા, તો 84 લાખ યોનિઓમાં ડિવાઈડ થયેલો આ જીવ છે, બરાબર. અલગ અલગ યોનિઓ પ્રાપ્ત થાય. કોઈક જળચર બને, કોઈક વનસ્પતિ બને, કોઈક દેવ બને, કોઈક મનુષ્ય બને, કોઈક પશુ બને, કોઈક પક્ષી બને, કોઈ યક્ષ બને, કોઈ ગંધર્વ બને. તો આવી રીતના અલગ અલગ અસંખ્ય રૂપોમાં વિભક્ત થયેલું, એની બધાની અંદર એક પ્રકૃતિ છે, એ અવિભક્ત છે. અવિભક્ત એટલે કે જેને કાપી ના શકાય, જેને જોડી ના શકાય, જેને બાળી ના શકાય. નૈનમ છિંદંતી શસ્ત્રાણી નૈનમ દહતી પાવક, આપણે જોયું હતું ને બીજા અધ્યાયની અંદર. એ અવિભક્ત જે પ્રકૃતિ છે, ઇવન જેને માયા પણ કાપી નથી શકતી, આવી જે અવિભક્ત આધ્યાત્મિક પ્રકૃતિ છે, એનું નામ શું? તો કે આત્મા. બધાની અંદર એક જ વસ્તુ જોવે છે, આત્મા. સુનીચે વશો પાકે ચ પંડિતા સમદર્શી ન. પંડિત કોને કીધો છે? ભગવાને. પંડિત એટલે ઇન્ટેલિજન્ટ, પંડિત એટલે બુદ્ધિશાળી. બુદ્ધિશાળી કોણ છે? બ્રાહ્મણે ગવી હસ્તીની કીધું હતું ને ભગવાને. બધાની અંદર બ્રાહ્મણ હોય, ગાય હોય, પણ એની અંદર એક અવિભક્ત પ્રકૃતિ જોવે છે, જે આત્મા છે, બરાબર. એટલે જયારે અદ્વૈતવાદીઓ, નિરાકારવાદીઓ જયારે આ શ્લોક વાંચે છે, તો એનો ભાવાર્થ એવો કરે છે, જોયું ને, કીધું ને, અવિભક્ત, બધામાં એક જ આત્મા છે, એક જ. અરે અવિભક્ત આત્માનો અર્થ એ નથી કે બધાની આત્મા એક જ છે. એ લોકો એવું માને છે કે બધાનું અલ્ટિમેટલી એક એક. અદ્વૈત એટલે એક એક એક. આત્મા પરમાત્મા એક, બરાબર. અલ્ટિમેટલી બધું એક. પણ એનો અર્થ એ નથી. અહીંયા અર્થ છે અવિભક્ત, એટલે કે જેને વિભક્ત ના કરી શકાય એવી જે આત્મા છે, જેને કાપી ના શકાય, તોડી ના શકાય, બરાબર. એ અવિભક્ત છે બધામાં, બરાબર. તો આ સાત્વિક થઈ ગયું. પણ આપણે જે વિચારીએ છીએ, એને આપણે જે કરવાનું છે, આપણું જે જ્ઞાન ડેવલપ થવું જોઈએ, એ તો સાત્વિક થી ઉપર હોવું જોઈએ, ગુણાતીત અવસ્થામાં હોવું જોઈએ. તો ગુણાતીત અવસ્થામાં જ્ઞાન હોય, એ અહીંયા અવિભક્ત આધ્યાત્મિક પ્રકૃતિમાં આત્મા. પણ જો આની સાથે પરમાત્માના પણ દર્શન થાય અને કૃષ્ણના પણ દર્શન થાય, તો એ જે છે દિવ્ય થઈ ગયું. ખાલી આત્મા જોઈએ તો હજી અધૂરું છે. નિરાકારવાદીઓ છે, ખાલી આત્માના દર્શન કરતા હોય છે. એ પરમાત્મા વિશે એવું માને છે કે ભાઈ બે એક જ છે, આત્મા ને પરમાત્મામાં કોઈ ભેદ નથી, બરાબર. આવી ફિલોસોફી છે. તો એ સાત્વિક સુધી કદાચ પહોંચી શકાય. બહુમાં બહુ તો ઉચ્ચલોક પ્રાપ્તિ થાય, પણ ધામની પ્રાપ્તિ થતી નથી. આગળ કે છે કે રજોગુણીનું જ્ઞાન કેવું હોય. જે વ્યક્તિ રજોગુણીના લક્ષણ તો યાદ છે ને, 14મા અધ્યાયમાં. લોભ છે, બધું ભેગું કરી લેવું, કોઈનું બધાનું કહેવાય ભોગવવું. હવે જે જ્ઞાનથી મનુષ્ય જુદા જુદા શરીરમાં જુદા જુદા પ્રકારના જીવ જોવે, બધામાં અલગ અલગ. કોઈક સુંદર છે, કોઈક બદસુરત છે, કોઈક નીચી જાતિ, કોઈક ઊંચી જાતિ, કોઈક શત્રુ, કોઈક મિત્ર, કોઈક મારી જ્ઞાતિ, કોઈક બીજાની જ્ઞાતિ, કોઈક આપણા દેશનો છે, કોઈક વિદેશનો છે, કોઈક મારા ગામનો છે, કોઈક બીજા ગામનો છે, મારા સગા છે, મારા સગા નથી. આવા જે વાળા જે બનાવીએ છીએ, અને આવું જો જ્ઞાન આપણામાં હોય, તો એ જ્ઞાન કેવું છે? રજોગુણી છે. રજોગુણી છે. કારણ કે બધામાં જુદું જુદું જ હોય છે. કારણ કે શરીરના લેવલથી જ વિચારી રહ્યા છે કે ભાઈ જે કઈ આત્માને જુદું જોવાની દ્રષ્ટિ જ નથી એનામાં. આત્મા અલગ છે જ નહીં, જે કઈ છે શરીર છે. તમે જુઓ કે ક્રિશ્ચનની અંદર એક ફિલોસોફી છે, એ લોકો સ્ત્રીઓની અંદર આત્માનું અસ્તિત્વ નકારે છે. એવું માને છે કે સ્ત્રીઓમાં આત્મા ના હોય. ઇવન ઇસ્લામની અંદર પણ એવું જોવા મળે છે. એવું માને સ્ત્રીઓને આત્મા ના હોય, કે સ્ત્રીઓ તો એક ખાલી માત્ર ભોગવવાનું સાધન છે, એટલે એને આપણે પ્રતાડિત કરી શકીએ, મારી શકીએ, ભોગવી શકીએ, બરાબર. આવા બધા કન્સેપ્ટ છે, બરાબર. એવું માને છે કે આત્મા ખાલી પુરુષમાં જ હોય, સ્ત્રીઓમાં આત્મા ના હોય. બોલો આવા કન્સેપ્ટ ક્યાંથી લઈ આવતા હશે આ બધા? ખાલી પુરુષમાં આત્મા હોય, સ્ત્રીઓમાં ના હોય. એ લોકો એવું ત્યાં સુધી માને છે કે જીવ જંતુઓમાં, મતલબ આ ફિશ ને બધું ખાય ને એમાં આત્મા ના હોય, આવું સમજાવે. આત્મા ના હોય, એનો વધ કરી શકાય, કારણ કે એમાં આત્મા ના હોય. આત્મા ના હોય તો હલનચલન કેવી રીતના કરે? એનામાં ચેતના કઈ રીતના છે? મૂર્ખ છે, બરાબર.
તો આગળ જે જ્ઞાન છે એ તમોગુણી જ્ઞાન કેવું હોય કે જેનાથી તુચ્છ એવા કોઈ પણ પ્રકારના કાર્યને સર્વે સર્વા માની લે એવું જ્ઞાન કે જેની કોઈ વેલ્યુ નથી, એવું જ્ઞાન કે જે શાસ્ત્રના આદેશથી વિરુદ્ધ છે, પૈસા જ બધું જ છે. અચ્છા, નીતિમત્તા એ વળી શું ભાઈ? નીતિમત્તાની શું જરૂર છે? પૈસા ગમે એમ કરીને કમાવા છે, ગમે એમ ગરીબ માણસોનું લોહી પીને, ગમે એમ કરીને કાળા બજાર કરીને, પણ પૈસા હોવા જોઈએ. બરાબર? ગમે એવું તુચ્છ પ્રકારનું કાર્ય સર્વે સર્વા માની લે, સત્યને જાણ્યા વિના એમાં આસક્ત રહે છે. સતત એનો અલ્ટિમેટ ગોલ છે આહાર, નિદ્રા, ભય અને મૈથુન. સારું ખાવાનું, સરસ મજાની ઊંઘ, સરસ મોટું મકાન, પોતાનું રક્ષણ અને બસ ત્રિસંગ, વ્યભિચાર. આના સિવાય જીવનનો કોઈ ગોલ નથી. આ તમે જોજો, તમારી આજુબાજુમાં રહેલા જેટલા પણ માણસો જોવા મળ્યા 4 કેટેગરીમાં આવી જાય છે. આની બહાર છે જ નહીં. આહાર, નિદ્રા, ભય, મૈથુન થી બહાર નથી. બરાબર? તો અતિ તુચ્છ કાર્ય ને પણ સર્વ માની લે. ધારો કે આતંકવાદી પ્રવૃત્તિ, આતંકવાદી પ્રવૃત્તિ કરે તો એ લોકો એવું માને સર્વ માની લે કે ના ના, અમે તો ધર્મના કાજે મરી જઈશું. પછી તો કે પછી અમે જઈશું જન્નતમાં, અને જન્નતમાં તો કે ત્યાં 72 હુરો હશે અને અમારું સ્વાગત કરશે. હા, બરાબર છે, આવું માને. બરાબર? અતિ તુચ્છ કાર્ય છે, સત્યને ન જાણે, કર્મનો સિદ્ધાંતને જાણે જ નહીં. એ ના જાણે કે અત્યારે વધ કરે છે, આગળ સેમ આજ કર્મનો સિદ્ધાંત એની સામે આવીને ઉભો રહેશે. આવું જે જ્ઞાન છે, અત્યારનું રહેલું એજ્યુકેશન સિસ્ટમ પણ આનો જ એક ભાગ છે. આપણને કેટલું બધું ભણાયું છે, સાઇન થીટા, કોસ થીટા, બરાબર? ક્યાં ઉપયોગમાં આવે છે ખબર નહીં. મને તો આજ સુધી ક્યાંય ઉપયોગમાં નથી. અમારે વખતે તો 12 સાયન્સમાં 2 આવતું, મેથ્સ ભણવાનું થતું, બાયોલોજી ભણવાનું થતું, 2. બરાબર? તો આજ સુધી ખબર નથી કે શું કામ ભણ્યા હતા મેથ્સ. ડોક્ટરોને એટલું બધું મેથ્સ ભણાવવાનું મતલબ જ શું છે? પાછા મેથ્સના તો 2 પેપર આવતા અમારે. બરાબર? ખૂબ જ મહેનત પડતી. હવે તો ઠીક છે, ડિવાઇડેડ થઈ ગયું, ગ્રુપ A, ગ્રુપ B. બરાબર? તો આવું બધું જ્ઞાન આપણને મળ્યું જેનું આપણે જીવનમાં ક્યાંય ઉપયોગ ના કર્યો. ખરેખર જે આપણને ભણાવવું જોઈએ એ આપણે ભણાવ્યું નથી. આપણને ભણાવવા જોઈએ સંસ્કાર, આપણને ભણાવવા જોઈએ એટિકેટ, આપણને ભણાવવું જોઈએ આત્મા પરમાત્માનું જ્ઞાન, આપણને ભણાવવું જોઈએ જીવન, મનુષ્ય જીવનનું અલ્ટિમેટ ગોલ, પણ આપણને મળ્યું નહીં. એટલે એજ્યુકેશન સિસ્ટમ છે એ પણ કેવું છે અત્યારે? તમોગુણી છે. કારણ કે શું શીખડાવે છે બાળકોને? તો કે ભાઈ સારી જોબ મળવી જોઈએ, ખૂબ જ ધનવાન થવાનું, ખૂબ પૈસા કમાવાના, વિદેશમાં જવાનું, મોટી મોટી ગાડી, મોટા મોટા બંગલા, મહેલોમાં રહેવાનું, અને બસ સુંદર સુંદર વસ્તુઓને ભોગવવાની. પછી મરી જવાનું, પછી નરકની યાતનાઓ ભોગવવાની. બરાબર ને? આ તમોગુણીમાં તો અલ્ટિમેટ ગોલ તો એ જ રહેવાનું છે એનો. બરાબર? હવે આવું આપણું નોલેજ છે. આપણે એજ્યુકેશન એવું આપ્યું છે. આપણે એમ પૂછીએ કે ભાઈ સૃષ્ટિ કેમ બની છે? તો કે બોમ્બ ફાટીને. કારણ કે ભણાવી છે બિગ બેંગ થિયરી. બોમ્બ ફાટ્યો છે અને સૃષ્ટિનું સર્જન થયું. અચ્છા, આપણા પૂર્વજ કોણ હતા? તો કે આપણા પૂર્વજ બંદર હતા. બરાબર? આપણે તો બંદરમાંથી આવે છે, આદિમાનવ. બરાબર? આપણે અત્યારે પૂછો બાળકોને, કોલેજના બાળકોને પૂછો રામચંદ્રજી કેટલા ભાઈઓ હતા? આ જ્ઞાન નથી. એને પૂછો પૂર્વજ કોણ હતા? આપણે બંદરમાંથી આવે છે. અચ્છા, કયા શાસ્ત્રમાં છે? વેદો, ઉપનિષદો, પુરાણો, એકાદું શાસ્ત્ર લઈને મને એનું રેફરન્સ તો બતાવો કે જેમાં લખેલું હોય કે આપણા પૂર્વજો બંદર હતા અને આપણે બંદરમાંથી આવીએ છીએ. મૂર્ખ છે. એજ્યુકેશન સિસ્ટમ આપણી લોર્ડ મેકોલે પદ્ધતિના કારણે થઈ રહ્યું છે. 8 વાગી ગયા છે. આપણે 1 કલાકનો સમય પૂર્ણ થયો અને આપણે 5 મિનિટનો નાનો એવો બ્રેક લઈ અને પછી આપણે આગળ વધીએ છીએ. બરાબર? ને કીર્તન લેવાના છે આજે આપણા જિજ્ઞેશ દરબાર પ્રભુજી પોતે. બરાબર છે? અને પહેલી વાર લઈ રહ્યા છે. ભગવાનને પ્રાર્થના કરજો કે વારંવાર એ લે. હરે કૃષ્ણ. હાજર છો કે નહીં જિજ્ઞેશ દરબારજી? હરે કૃષ્ણ પ્રભુ, હાજર છું. હાજી. કેમ થાય છે? લઈ શકાય એમ છે ને? હા પ્રભુ, લઈ શકાશે. ખાલી બેકગ્રાઉન્ડમાં થોડો કોઈ વાર વોઇસ આવે તો બેર કરજો. ચાલશે. ચાલો. ઓકે પ્રભુ. વૃંદાવન રમે ધ્યાન એ લઈશું. હા, હરી બોલ. ખૂબ સરસ. નરોત્તમદાસ ઠાકુર. હા પ્રભુ. એટેન્ડન્સ લિંક તમારા ચેટ બોક્સમાં છે, બધા ભરી દેજો અને આપણે સરસ મજાનું ભજન સાંભળીશું જિજ્ઞેશ દરબારજીના કંઠેથી. ઓકે પ્રભુ, સ્ટાર્ટ કરું છું. યસ, ઓવર ટુ યુ. વૃંદાવન રમ્ય સ્થાન, દિવ્ય ચિંતામણી ધામ, રતન મંદિરા મનોહર, અબ્રત કાવિંદિની રે રાજા હંસ કેવી કરે, તાહે શોભે કનક કમાલ.
વૃંદાવન રમ્ય સ્થાન દિવ્ય ચિંતામણી ધામ રતન મંદિરા મનો હર તારમ દેહમાં પીઠ અષ્ટદવે બેષ્ટિતા અષ્ટદવે પ્રધાન નાયિકા તારમ દે રત્નાસને બસિયા ચેન્દુઈ જાને શ્યામ સંગે સુંદરી રાધિકા વૃંદાવન રમ્ય સ્થાન દિવ્ય ચિંતામણી ધામ રતન મંદિરા હર રૂપ ગવણ્ય રાશિ અમિયા પરિચય ખાસી હાસ્ય પરિહાસ સંભાષણે નરોત્તમ દાસ કોય નિત્યાવિવા સુખ મોય સદાઈ સ્ફુરક મોર ભાને વૃંદાવન દિવ્ય રમ્ય સ્થાન દિવ્ય ચિંતામણી ધામ રતન મંદિર મનોહર હરે કૃષ્ણ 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 હરે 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 રામ રામ હરે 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 કૃષ્ણ પ્રભુજી શોર્ટમાં આટલું જ હતું પ્રભુ હરે કૃષ્ણ ખૂબ સરસ થેન્ક યુ પ્રભુ ખૂબ સરસ અને વન ઓફ ધ ફેવરેટ કીર્તન મારા લિસ્ટમાં જે છે નરોત્તમદાસ ઠાકોરજીનું સરસ મજાનું કીર્તન છે અને એમના જે કઈ શબ્દો છે અને એ જે વૃંદાવન જે જોઈ રહ્યા છે એનું આબેહૂબ વર્ણન કરી રહ્યા છે ખૂબ સરસ છે. નરોત્તમદાસ ઠાકોર પશ્ચિમ બંગાળ જે અત્યારનું અને એ સમયનું બાંગ્લાદેશમાં એમનો જન્મ થાય. નરોત્તમદાસ ઠાકોર છે એ રાજા મહારાજાઓના પુત્ર હોય એવું એનું જાહો જલાલી અને એવું સાહ્ય બી ભોગવતા હતા. પણ ભગવાન શ્રી કૃષ્ણ ભક્તિ માં મન લાગી જાય અને એ વિચાર કરો કે એ સમયનું બાંગ્લાદેશ અને અત્યારનું વૃંદાવન બરાબર બહુ જ ધ્યાન રાખે છે ભક્તિમાં ના જાય, ઘર છોડીને ના જાય, કારણ કે રાજા મહારાજા જેવું ફેમિલી હતું તો બહુ ધ્યાન રાખતા એમ. પણ એક દિવસ રાત્રે ઉઠી અને છેક બાંગ્લાદેશ થી દોટ મૂકે અને ખાધા પીધા વગર સતત દોડે અને વૃંદાવન પહોંચે છે. સતત કન્ટિન્યુઅસ વિચાર કરો કે લગભગ 1200 કિલોમીટર જેવો રન થાય છે. 1200 કિલોમીટર ખાધા અને પીધા વગર નરોત્તમદાસ ઠાકોર વૃંદાવનમાં પહોંચે છે. ત્યાં ભગવાનના ભક્તો બીજા જે ભક્તો છે એનું વેલકમ કરે છે. એવા નરોત્તમદાસ ઠાકોરના જે શબ્દો છે દિવ્ય શબ્દો છે. થેન્ક યુ પ્રભુ, થેન્ક યુ સો મચ. ખૂબ જ સરસ હતું અને નેક્સ્ટ ટાઈમ પણ અલગ ભજન લઈને આવો અને પ્રયત્ન કરો, વારંવાર પ્રયત્ન કરો. ઓકે, આગળ વધીશું. તમે બધાએ એટેન્ડન્સ આઈ હોપ કે ભરી દીધી હશે અને હવે આપણે કર્મ વિશે જાણીશું. ભગવાન કર્મ વિશે શું કહે છે? 3 પ્રકારના કર્મ, સતોગુણી, રજોગુણી, તમોગુણી. એમાં જે સાત્વિક કર્મ કોને કહેવાય? તો કે ભાઈ જે કર્મ નિયત થયેલું છે આશ્રમ પ્રમાણે, સમાજના વર્ણાશ્રમ ધર્મ પ્રમાણે, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર, એમાં જે તમે તમારા નિયત થયેલું કર્મ, એમાં કોઈ આસક્તિ વગર, મોહ વગર, રાગ કે દ્વેષ થી રહિત. રાગ એટલે એટેચમેન્ટ અને દ્વેષ એટલે રાગ એટલે લાઈક પણ થાય અને દ્વેષ એટલે ડિસલાઈક પણ થાય. આ મને ગમે છે ને આ મને નથી ગમતું, એને પણ રાગ દ્વેષ કહેવાય. મોહ, મારું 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 મારા સ્વાર્થ માટે. આને છોડીને જયારે કરવામાં આવે, મેં તમને ઈર્ષા અને દ્વેષની વ્યાખ્યા સમજાવી હતી ત્યારે મેં તમને સમજાવ્યું હતું કે ઈર્ષા છે દ્વેષની મોટી બેન છે. બરાબર. તો આ રાગ ના હોય, દ્વેષ ના હોય, ઈર્ષા ના હોય, આસક્તિ ના હોય અને કર્મ ફળની ઈચ્છા પણ ના હોય, ફળની આસક્તિ પણ ના હોય અને જે કર્મ નિયત થયું છે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર, એ કર્મ પ્રમાણે જો કર્મ કરવામાં આવે તો સાત્વિક કહેવાય છે.
પણ જ્યારે આની અંદર કૃષ્ણ ઇન્વોલ્વ થઈ જાય છે અને કૃષ્ણ માટે કરેલું કર્મ હોય તો એ કેવું થઈ જાય છે? દિવ્ય થઈ જાય છે, સત્વગુણ થી પણ ઉપર, શુદ્ધ સત્વમાં. આગળ જે કર્મ આવે છે એ રજોગુણી કર્મ, રાજસિક કર્મની વાત છે. બરાબર. રાજસિક કર્મ કેવું હોય છે? તો કે પોતાની ઈચ્છા તૃપ્તિ, બસ મારી મજા, અને એના માટે મહાન પ્રયત્ન કરશે. 12 કલાક 18 કલાક જોબ કરશે. અરે સાહેબ તમે કહો તો હું ડે એન્ડ નાઇટ કરવા તૈયાર છું. બસ મારી ઈચ્છા પૂરી થવી જોઈએ. તનતોડ મહેનત કરશે પોતાની ઈચ્છા માટે, મહાન પ્રયત્ન. ને મિથ્યા અહંકારનો ભાવ એની અંદર છે. હું જ બધું કરું છું ભાઈ, હું છું ને એટલે આ બધું ચાલે છે. હમણાં આપણે વાત કરીએ, હું નહીં હોય ત્યારે તમને બધાને ખબર પડશે. આવો જે ભાવ છે આના દ્વારા કરાતું કર્મ છે કેવું છે? રજોગુણી કર્મ છે. પોતાને ફળનો ભોગતા માને છે, પોતાને કરતા માને છે. અને આગળ જે કર્મ તમોગુણી કેવું હોય કે મોહવશ થઈને કરાતું કર્મ છે. શાસ્ત્રોક્ત આદેશોની અવગણના કરીને અને ભાવિ બંધનની કોઈ પરવા નથી. હિંસા કે બીજાને દુઃખ આપવા માટે કરવામાં આવતું કર્મ, જેમાં આપણે જોયું આતંકવાદી પ્રવૃત્તિઓ. બરાબર. ને બીજું મોહવશ થઈને મારે તો દીકરો જોઈએ, દીકરી ના જોઈએ. અત્યારે આ બહુ ચલણ જોવા મળે ને. જે લોકો ગાયનેક ડોક્ટર છે એના ક્લિનિકમાં રોજ સેંકડો સાસુઓ છે એમની વહુને લઈને આવે, ઘણા બધા પુરુષો એમની પત્નીને લઈને આવે. કા તો કે ચેક કરી દો ને બાબો છે કે બેબી છે. કા તો કે ભાઈ બાબો જોઈએ, દીકરો જોઈએ છે, દીકરી નથી જોઈતી. મોહવશ થઈને એવું કાર્ય કરે કે જે શાસ્ત્રોક્ત આદેશોની કમ્પ્લીટલી અવગણના હોય છે. નાની એવી દીકરી પેટમાં હોય, 3 મહિનાની, અબોર્શન કરાવી નાખે. બરાબર. જીવ હિંસા છે, શાસ્ત્રના ઉપદેશને અવગણના છે. બરાબર. દુઃખ પહોંચાડવું, બંધનની એને કોઈ પરવા નથી. એને એવું લાગે પાપ નથી. તમે જો માણસો પાપની વ્યાખ્યામાંથી કેટલું બધું વસ્તુ કાઢતા જાય છે. એને એવું લાગે છે કે નાના દીકરાની કામના કરવી, દીકરી એને ગર્ભમાં મારી નાખવી એ પાપ નથી. વિચાર કરો કે તમારી બાજુમાં દીકરી ઉભી હોય 3 વર્ષની, હસતી ખેલતી રમતી, એને મારી નાખો કે પછી ગર્ભમાં રહેલી 3 મહિનાની દીકરીને મારી નાખો. બેમાં તફાવત શું છે? બે પાસે એ જ આત્મા છે, બે પાસે એ જ શરીર છે. નાનું શરીર છે, મોટું શરીર છે, આટલો તફાવત છે. છતાં આ કર્મ થઈ રહ્યું છે અત્યારે સમાજની અંદર. બરાબર. રેપ કરવો, ચોરી કરવી, હિંસા કરવી, પશુવધ કરવો, મોહવશ. કા તો કે ભાઈ મને બહુ ભાવે છે, પોતાની ઇન્દ્રિય તૃપ્તિ માટે નિર્દોષ પશુ, નિર્બળ પશુને મારીને ખાય છે, માંસાહાર કરે છે, ખાલી પોતાનું સુખ દેખાય છે. અચ્છા, અને કર્મના સિદ્ધાંતો, યમદૂતો નું જે કાંઈ ઓડિટ આવશે એ તો કે એની કોઈ પરવા નથી. બરાબર ને? તો આવું જે કર્મ છે કેવું છે? ગુણી છે. આગળ કર્તાની જયારે વાત થાય તો કર્તા પણ કેટલા પ્રકારના? 3 પ્રકારના. સતોગુણી, રજોગુણી, તમોગુણી. હવે જે સતોગુણી હોય એ ભૌતિક ગુણના સંસર્ગથી રહિત, સત્વ, રજ અને તમથી ઉપર. બરાબર. શુદ્ધ સત્વમાં અહંકાર વગર, પોતાને સ્વામી માનતો નથી, હમણાં આપણે વાત થઈ. અને ધૈર્ય અને ઉત્સાહપૂર્વક એ કરે છે. શું કામ ધૈર્ય છે એની અંદર? શું કામ ઉત્સાહ છે? તો કે અહંકાર નથી. અહંકારી વ્યક્તિ હું માંથી ઊંચો નથી આવતો ને. બરાબર. અને આવો જે વ્યક્તિ છે સફળતા કે નિષ્ફળતામાં અવિચલિત થાય છે. બરાબર. ગુણાતીત અવસ્થા છે એટલે સફળતા હોય, નિષ્ફળતા હોય. બરાબર. હવે આ જયારે આની ઉપર જઈને આપણે વાત કરીએ, આમાં જયારે કૃષ્ણ ઇન્વોલ્વ થાય તો આ જે કરતા છે તો ડિવાઇન કરતા છે, દિવ્ય. શ્રી પ્રભુપાદજીની વાત કરીએ 1922 થી લઈ અને 1965 સુધી અને ભારતની અંદર ખૂબ જ પ્રયત્ન કર્યા. ઘણા બધા મૂર્ખાઓ છે એ યુટ્યુબ ની અંદર વિડીયો અપલોડ કરતા હોય અને ઇસ્કોનના વિરુદ્ધમાં ઘણું બધું બોલતા હોય છે. બરાબર. ફોરેનની સંસ્થા છે, અહીંથી બધા પૈસા વિદેશોમાં જાય છે. મૂર્ખાઓ છે. વિદેશોમાં પૈસા મોકલવા હોય તો અહીંયા આવીને ભુરિયાઓ 3:30 વાગે ના ઉઠે. અહીંયા આવીને અંગ્રેજો વૃંદાવનમાં, માયાપુરમાં બેઠા બેઠા રાત્રે 2 વાગે ઉઠીને માળા ના કરે. વિદેશોમાં પૈસા મોકલવા હોય તો એને દેખાડવો કરવો પડે. સવારે 9 વાગે 8 વાગે મંગલા આરતી કરે. જયારે બધા સનાતન ધર્મીઓ, હિન્દુ ભારતીયો ઉઠે ત્યારે 8 વાગે બધાની સામે મંગલા આરતી કરે કે જો અમે કરીએ છીએ, અમારા મંદિરમાં દાન આપો, અમારે ફોરેન મોકલવું છે. બરાબર. સવારે 4:30 વાગ્યામાં મંગલા આરતી ના થાય કે જયારે ભારતની 90% પોપ્યુલેશન સૂતી હોય, એને ખબર પણ નથી 90% વસ્તીને કે ઇસ્કોનના મંદિરમાં સવારે 4:30 વાગે મંગલા આરતી થાય. બરાબર. ભારતની 95% પોપ્યુલેશન ને ખબર નથી કે ઇસ્કોનના ભક્તો રોજ 16 માળા કરે છે સવારે બ્રાહ્મ મુહૂર્તમાં. બધા જ કરે છે. પછી એ અમેરિકન હોય, યુરોપિયન હોય, જાપાનીઝ હોય, બધા પૈસા જ મોકલવા હોય તો આ બધું ના કરવું પડે. ખાલી મંદિરો બનાવે. અને વિદેશોમાં જ પૈસા મોકલવા હોય તો ખાલી ભારતમાં મંદિર બનાવે, વિદેશમાં ના બનાવે.
જ્યારે મંદિરની શરૂઆત છે વિદેશથી થઈ છે, બરાબર. અને ઉલટાનું તમે ઓડિટ જોવો તો માયાપુરનું મંદિર બને છે, મેક્સિમમ ડોનેશન છે ફોર્ડ કંપનીના માલિકનું છે. એપ્રોક્સિમેટ 300 થી લઈને 400 કરોડ રૂપિયાનું એક વ્યક્તિનું ડોનેશન છે. વિચાર તો કરો. અને આપણે એમ કહીએ કે આપણે અહીંથી ફોરેનમાં, આપણે જયારે હાથમાં મોબાઈલ રાખીએ ને સેમસંગ નો, એપલ નો, ત્યારે આપણને આ બિલકુલ વિચાર નથી આવતો. જયારે આપણે લિવાઇસ નું જીન્સ પહેરીએ છીએ ત્યારે આપણને વિચાર નથી આવતો. જયારે આપણે ચાઇના કંપનીનું બધી વસ્તુ વાપરીએ છીએ ત્યારે આપણને આ બિલકુલ નથી વિચાર આવતો કે આપણા પૈસા વિદેશમાં છે. ઉઠીને જયારે કોલગેટ કરીએ છીએ ત્યારે આપણે વિચાર નથી આવતો કે આ કોલગેટ કંપની બહારની છે. સ્નાન કરવા માટે સાબુ ઉપયોગ કરીએ ત્યારે વિચાર નથી આવતો કે આ કંપની બહારની છે. નામ હિન્દુસ્તાન લીવર છે, હિન્દુસ્તાન લીવર ભારતની કંપની નથી, આપણને ખબર જ નથી. પણ જયારે ભગવદ ગીતાનું જ્ઞાન પ્રાપ્ત કરવાનું છે ત્યારે આપણને આ વિચાર આવે છે કે આ ભારતીય નથી, વિદેશી છે, મૂર્ખ છે, બરાબર. તો ખબર જ નથી પડતી, બરાબર. જયારે પ્રભુપાદે 22 થી લઈને 65 સુધી પ્રયત્ન કર્યા પણ એમાં એટલી જોઈ એવી સફળતા ના મળી. અને જયારે 67 માં યુએસ ગયા, 67 થી 77, માત્ર 10 વર્ષની અંદર જડ અર્થી સફળતા પ્રાપ્ત થાય. તો એવું નથી કે આગળના એના જે 43 વર્ષની નિષ્ફળતામાં એ વિચલિત થઈ ગયા, ડિપ્રેશનમાં પ્રભુપાદ જતા રહ્યા, ઊંઘની ગોળીઓ લેવા માંડ્યા. આવું થયું? ના ના ના. અને એવું પણ નથી કે 10 વર્ષની અંદર જળહળથી સફળતા પ્રાપ્ત થઈ. આજ પણ તમે વિશ્વની મોટી મોટી યુનિવર્સિટીઓ, MBA ની અંદર કેસ સ્ટડી ભણાવવામાં આવે છે કે 10 વર્ષની અંદર કોઈ 70 વર્ષનો માણસ, 70 વર્ષનો ઘરડો માણસ 7000 લેટરનો 1-to-1 જવાબ આપે. 7000 લેટર 1-to-1 જવાબ આપે છે. ભગવદ ગીતાના 700 શ્લોકો, બધાના અનુવાદ, બધાના ભાવાર્થ, બધાના શબ્દાર્થ. શ્રીમદ ભાગવતમ 18,000 શ્લોક, 18,000 શ્લોકના શબ્દાર્થ, ભાવાર્થ, અનુવાદ. ચૈતન્ય ચરિતામૃત 11,555 શ્લોક, એના અનુવાદ, શબ્દાર્થ, ભાવાર્થ. અને બીજા કેટલાય બધા ગ્રંથો. 14 વખત આ પૃથ્વીનું પરિભ્રમણ, 108 મંદિરોની સ્થાપના, કેટલા બધા મેગેઝિન. તમે ખાલી વિચાર કરો, આપણે બધા ખાલી આટલું, ખાલી પ્રભુપાદ જે આપીને ગયા છે ને, ખાલી આપણે વાંચવું હોય ને તો આપણે 5 જન્મ લેવા પડશે. એ વ્યક્તિ 10 વર્ષમાં જે કરીને ગયા છે એ આપણે કરવાનું નથી, થવાનું નથી આપણાથી. પણ જે આપીને ગયા છે વાંચીને જીવનમાં ઉતારવું, સમજવું હોય ને, 5 જન્મની જરૂર પડે એમ છે. અને આ બધા મૂર્ખાઓ એમ કે ફોરેનની સંસ્થા છે. શાસ્ત્ર વાંચીએ તો ખબર પડે, બરાબર. શીલ પ્રભુપાદે જે આપણા માટે મહેનત કરી છે, આટલી ઝળહળતી સફળતા, બરાબર. પણ છતાં પોતાની જાતને ક્યારે હાઇલાઇટ કરી નથી. આ કરતા કેવા કહેવાય? દિવ્ય, બરાબર. ઘણા બધા સંપ્રદાય ચાલે છે, દાદા વાળા ચાલે છે, બાપા વાળા ચાલે છે સંપ્રદાય, અમારા બાપા ને અમારા દાદા, બરાબર. પણ અહીંયા તમે બહાર નીકળો છો તિલક કરીને, મને એમ કહો આજ સુધી તમને કોઈ એવું કીધું કે તમે શીલ પ્રભુપાદજી વાળા છો? નહીં કે. પ્રભુપાદને કોઈ ઓળખતું પણ નથી, ખાલી ઇસ્કોન વાળા ઓળખે છે, બાકી કોઈને પ્રભુપાદ નથી ઓળખતા નથી. તમે પૂછજો કોઈને, બરાબર. તમને એમ કહેશે હા હરે કૃષ્ણ વાળા છો તમે? આપણે કે યસ વી આર ફ્રોમ હરે કૃષ્ણ, બરાબર. અમે હરે કૃષ્ણ, અમે કૃષ્ણ વાળા છીએ. તો પ્રભુપાદે પોતાની જાતને કોઈ દિવસ હાઇલાઇટ કરી નથી. આને કહેવાય દિવ્ય કરતા. આપણે થોડુંક કરીએ ને તો આપણે આપણું, બરાબર, પેલા આપણી જાતને હાઇલાઇટ કરીએ. આ કરતા ડિવાઇન કરતા. હવે બીજો કરતા, રજોગુણી કરતાની વાત થાય. રજોગુણી કરતા કેવો આસક્તિ રાખે, પોતાનો પડો ભોગવવાનો, લોભી છે, બીજાને ઈર્ષા કરે, અપવિત્ર છે, બાહ્ય શુચિ, આભ્યંતર શુચિ કઈ નથી, સુખ દુઃખ થી વિચલિત થનારો હોય, રાજસી, રજોગુણી આ કરતા છે. અને પછી ત્રીજા નંબરનો કરતા છે, કેવો છે? શાસ્ત્રક આદેશોની અવહેલના, શાસ્ત્ર સાથે કઈ લેવા દેવા નથી, બરાબર. ભૌતિકવાદી છે, મટીરિયલિસ્ટિક, ભગવાનમાં કોઈ રસ નથી ભાઈ, બરાબર. જિદ્દી છે, ગમે એટલું કયો માનવા તૈયાર નથી. કપટી છે, બોલે કઈક કરે કઈક, એને કહેવાય કપટી. અને અપમાન કરવામાં બહુ કાબેલ છે, બોલાવીને અપમાન કરશે, બરાબર. તમો ગુણી કરતા છે, બરાબર. સદા આળસુ છે, આરામ, ખિન્ન, ચીડચીડો સ્વભાવ, કઈક બોલાવો તો ખીજાઈ જાય, નાહક ઢીલ કરનારો, કાલ કરીશું, કાલ કરીશું, કાલ કરીશું, એની કાલ કોઈ દી થાય નહીં. આવો જે કરતા છે, કેવો કરતા છે? તમો ગુણી, બરાબર. હવે ભગવાન કે છે કે મેં તને ત્યાગ વિશે કીધું, કર્મ વિશે કીધું, કર્તા વિશે કીધું, પણ આ બધાની પાછળ એક બુદ્ધિ અને બીજું ધૃતિ કામ કરી રહી છે. તો હું તને બુદ્ધિ અને ધૃતિ વિશે પણ સમજાવું. બુદ્ધિ એટલે ઇન્ટેલિજન્સ અને ધૃતિ એટલે ડિટર્મિનેશન, બરાબર. તો ધૈર્ય, ધૃતિને બીજું ધૈર્ય પણ કહેવાય છે, બરાબર. તો પ્રકૃતિના 3 ગણો અનુસાર એના પણ સાત્વિક, રાજસિક અને તામસિક 3 પ્રકાર છે. એમાં પેલા આપણે બુદ્ધિ વિશે જાણીએ તો બુદ્ધિ પણ 3 પ્રકારની છે. ધૃતિનો મતલબ એવો થાય કે જ્યારે
એક માનસિક અને ભાવનાત્મક શક્તિ છે. ધૃતિ એટલે માનસિક ભાવનાત્મક શક્તિ છે. જ્યારે આપણે મુશ્કેલીમાં હોય અને જો આપણું ડિટર્મિનેશન પાવર સ્ટ્રોંગ હોય ને તો આપણે મુશ્કેલીમાંથી તરત બહાર નીકળી એમાંથી તરત બહાર નીકળી જઈએ છીએ. બરાબર. કેન્સર જેવી બીમારીમાં પણ જો વ્યક્તિનું ધૈર્ય ના તૂટે ને તો આરામથી કેન્સર જેવી બીમારીને માત આપીને નીકળી જાય. પણ જો ધૈર્ય ના હોય તો સામાન્ય તાવ આવે ને તાવમાં વ્યક્તિ છે જતા રહે છે. કોરોનામાં તો આપણે જોયું છે નજરની સામે કેટલા બધા યંગસ્ટર જતા રહ્યા અને કેટલા બધા વૃદ્ધો છે આજે પણ બરાબર આપણી સામે છે. કારણ કે ડિટર્મિનેશન પાવર જોરદાર, ભગવાનમાં ખૂબ જ શ્રદ્ધા. તો આ બુદ્ધિ 3 પ્રકારની, એમાં જે હે પાર્થ, જે સમજણ દ્વારા મનુષ્ય જાણી શકે કે શું કરવા યોગ્ય છે, શું કરવા યોગ્ય નથી. શું કરવાનું છે તો કે ભક્તિ કરવાની છે. શું કરવાનું નથી, ક્રોધ નથી કરવાનો, ઈર્ષા નથી કરવાનું, કામ લોભ આ નથી કરવાનું. શેનો ભય રાખવો જોઈએ તો કે પાપ કર્મનો ભય રાખવો જોઈએ. શેનાથી ભય પામવું ના જોઈએ તો કે ભાઈ ભક્તિ, મૃત્યુથી ભય પામવું ના જોઈએ. શું બંધન કરતા છે? કર્મનું બંધન થાય છે. અને મુક્તિ આપનાર કોણ છે? મુક્તિ આપનાર મુકુંદ છે. આવી જયારે બુદ્ધિ ડેવલપ થાય તો સાત્વિક છે ને એમાં પણ જો મુકુંદ હોય અને એના સેન્ટરમાં કૃષ્ણ હોય તો એ બુદ્ધિ છે દિવ્ય છે. બરાબર. હવે આગળ જે બુદ્ધિ આવે છે રજોગુણી બુદ્ધિ. રજોગુણી બુદ્ધિમાં ધર્મ અને અધર્મ, કરવા યોગ્ય અને કરવા યોગ્ય નથી. શું કરવું છે ખબર જ નથી. બરાબર. આનો ભેદ જ નથી જાણી શકાતો. આપણે પૂછીએ બ્રાહ્મ મુહૂર્તમાં ઉઠવું જોઈએ કે નહીં? હા ઉઠી શકાય, ના ઉઠીએ તો ચાલે. નામ જપ કરવા જોઈએ કે નહીં? હા ઠીક છે, કરાય તો ઠીક છે, ના કરીએ તો ચાલે, બાકી ગડા થઈશું ત્યારે કરશું. ખબર જ નથી. આપણે એમ કે ધર્મ શું છે, સનાતન ધર્મ એટલે શું છે, અધર્મ એટલે શું છે, કઈ ખબર નથી. બરાબર. તો આવી જે બુદ્ધિ છે એ કેવી બુદ્ધિ છે? રજોગુણી. અને પછી આવે તમોગુણી બુદ્ધિ, જે બુદ્ધિ મોહ, પોતાના માટે જ વિચાર છે, મોહ છે, ખોટી આસક્તિ, મારું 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 મારું. જે બુદ્ધિ ધૃતરાષ્ટ્રની હતી, પોતાનું ઘર, પોતાના પરિવાર, પોતાના બાળકો. બરાબર. તો મોહ અને બીજું અંધકાર. અંધકાર એટલે કે અજ્ઞાન, શાસ્ત્રની વિરુદ્ધ. ફરીથી આને વશ થઈને અધર્મને ધર્મ માની લે છે. ચોરી કરવી એ તો મારો ધર્મ છે, હિંસા કરવી એ તો અમારો ધર્મ છે. અમારા શાસ્ત્રમાં લખ્યું છે હિંસા કરવી એ અમારો ધર્મ છે. કરે છે ને ઘણા બધા વિધર્મીઓ. બરાબર. પોતાનો એ ધર્મ માની લે છે, અધર્મને ધર્મ માને. પશુવધ અમારા શાસ્ત્રમાં લખ્યું છે, માંસાહાર કરવો જોઈએ તો અમારો ધર્મ છે. તો અધર્મ ને ધર્મ માને અને ખરેખર જે ધર્મ છે એને અધર્મ માને છે. જે શાસ્ત્રોમાં વર્ણન છે એને અધર્મ માને છે. બરાબર. અને પોતાનો પ્રયાસ હંમેશા અવળી દિશામાં રહે છે. અવળી દિશામાં એટલે નીચેની યોનિમાં જ ધીમે ધીમે જવાનો પ્રયત્ન છે, ઉપર ગતિ થાય. ને આવી જે બુદ્ધિ છે એને કેવી બુદ્ધિ કહેવાય? તમોગુણી. હવે ધૃતિની વાત થઈ છે. ધૃતિ, ધૈર્ય, ડિટર્મિનેશન પાવર, એ પણ 3 પ્રકારના છે, સાત્વિક, રાજસિક, તામસિક. તો કે જે ધૈર્ય એવું છે કે જે અતૂટ છે, જે ડિટર્મિનેશન કેવું છે? અતૂટ છે. અને જે યોગાભ્યાસ દ્વારા અચળ રહીને ધારણ કરાયેલું છે, નિશ્ચયપૂર્વક. બરાબર. અને મન, પ્રાણ તથા ઇન્દ્રિયોના કાર્યોને નિયંત્રિત કરે છે. મન, પ્રાણ અને ઇન્દ્રિયો બધા એકાગ્ર ચિત્તે કોનામાં? પરમાત્મામાં. કારણ કે યોગ એટલે શું? યોગ એટલે ભગવાનને જાણવા, ભગવાન સાથે જોડાવું, ભક્તિ કરવી, એ યોગ છે. શરીર, મન, ઇન્દ્રિય બધું કૃષ્ણમાં લાગે. ગમે કાંઈ પણ કરે છે તો કૃષ્ણ માટે. તો આવો વ્યક્તિ જે છે, આની જે ધૃતિ હોય અને સેન્ટર જો કૃષ્ણમાં હોય તો ધૃતિ છે દિવ્ય છે. અને આ અતૂટ છે. આને તમે ગમે તેટલું વિચલિત ના થાય. એને કોઈ પણ બીજા શાસ્ત્રોના રેફરન્સો લઈ આવીને આવે ડાઉટ ન થાય. પણ તમારું મારું કેવું છે, આપણે ભાગવતમ વાંચે, ભગવદ ગીતા વાંચીએ અને હમણાં કોઈ જો બીજા શાસ્ત્રના રેફરન્સ આપણને આપે તો આપણે તરત વિચલિત થઈ જાય. ચાલો આમાં તો આ લખ્યું છે, આમાં તો આ લખ્યું છે, આમાં તો આ લખ્યું છે. બરાબર. પણ અતૂટ ખબર હોય કૃષ્ણ જ પૂર્ણ પુરુષોત્તમ છે, સેવા તો કૃષ્ણ ની જ થાય અને ગોલ છે ગોલોક વૃંદાવન ધામ. આવું ડિટર્મિનેશન પાવર જયારે થાય તો એને અતૂટ થાય. બરાબર. ધીમે ધીમે જયારે શાસ્ત્ર વાંચતા જાય ત્યારે આ પ્રાપ્ત થાય છે. અને આગળ જે હે અર્જુન, જે ધૃતિ વડે મનુષ્ય ધર્મ, અર્થ અને કામના ફળોમાં સદા લિપ્ત રહે છે. આ રજોગુણ. માત્ર ધર્મ, અર્થ અને કામ. ધર્મ બરાબર એટલે કે જે મારી ડ્યુટીઝ છે એ. અર્થ એટલે કે રોકડા. અને કામ એટલે સેન્સ ગ્રેટિફિકેશન, મજા કરવી. 3 જ વસ્તુ. મોક્ષની કોઈ વાત જ નથી આની અંદર, ભગવાનની કોઈ વાત જ નથી. ધર્મ, કામાર્થ, બીજું કઈ વસ્તુ નથી. બરાબર.
મોક્ષની વાત જ નથી, મજા જ કરવી છે. મજા મજા માટે શું જોઈએ? રોકડા જોઈએ. રોકડા જોઈએ ને. કામ માટે શું જોઈએ? અર્થ જોઈએ, રોકડા. અને રોકડા માટે શું કરવું પડે? ડ્યુટી કરવી પડે. ડ્યુટી એટલે નિયત કર્મ. નિયત કર્મ ધર્મ, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર. બરાબર. સર આત્માની ડ્યુટી શું છે એ અમને ખબર નથી, એને ગોલી મારો. અમે તો ભાઈ અમારે કઈ રીતના મજા, કઈ રીતના રોકડા વધારે મળે, કઈ રીતના કામ વાસના વધારે ભોગવી શકીએ, આની ચર્ચા છે. તો આ જે છે ટોટલ રજોગુણી. અને પછી આવે 35મા શ્લોકમાં તામસિક ધૃતિ કેવી કહેવાય? કે જે હંમેશા સ્વપ્નમાં રાચતી હોય, સ્વપ્નથી આગળ જાય જ નહીં. કાલે કરીશ, કાલે, કાલ સવારે વહેલો ઉઠીશ, મંગલા આરતીમાં જઈશ, પછી ભાઈ ઉઠે 10 વાગે, કાલે વાંચીશ, હું કાલે વાંચીશ, આજે સમય નથી, આવતીકાલે જરૂરથી ભગવદ ગીતા ભાગવતમ વાંચીશ. બરાબર. પછી બીજે દિવસે ભાઈ ઉઠે 10 વાગે, કઈ થાય નહીં. પછી તો કે ભય, શોક, વિષાદ અને મોહની પેલે પાર જાય જ નહીં. નથી ઉઠાતું, નથી ઉઠાતું. બરાબર. સતત ટેન્શન. બરાબર. દીવા સ્વપ્ન જેવું હોય છે, સતત. બરાબર. ડે ડ્રીમિંગ કરતા હોય છે. કારણ કે પોતાની એક્ટિવિટી ના કરે એટલે ભય, શોક, વિષાદ આ બધું સતત રહે. અને તમોગુણના લક્ષણો આપણે 14મા અધ્યાયમાં પણ ભણી ગયા છીએ. જે વ્યસની છે, ખૂબ જ નિંદ્રા, ખૂબ જ આળસ. બરાબર. મોહની પેલા પાર આવી ધૃતિ જાતી નથી. અને આ બધા જ કર્મો થાય, આ બુદ્ધિ, ધૃતિ, આ કર્તાની ચર્ચાના અંતે જે પ્રાપ્ત થાય એ સુખ છે. તેના માટે તમે અને હું સવારથી લઈને સાંજ સુધી પ્રયત્ન કરી એ સુખ. તો એ સુખના પણ 3 પ્રકાર છે, સતોગુણી, રજોગુણી, તમોગુણી. હવે જે સુખ એવું છે કે અચ્છા, ભગવાન આની અંદર 3 પ્રકારની વાત કરે છે. કેટલી વખત ભગવાન અહીંયા એક બહુ મહત્વનો પોઈન્ટ કહે છે આ શ્લોકની અંદર, કે જેમના વડે બદજીવ ભોગ કરે છે, સુખ આપણે ભોગ કરીએ ને. અને સૌથી ઇમ્પોર્ટન્ટ ભગવાન કહે છે કેટલીક વખત આ સુખ ભોગવતા દુઃખનો અંત આવી જાય. આવું કઈ રીતના બને? જનરલી આમ તો એવું કહેવાય છે કે ભાઈ ભૌતિક સુખો ભોગવતા કોઈ દુઃખનો અંત આવે જ નહીં આ જગતમાં. તમને ખબર છે, કારણ કે આ દુઃખાલય એમ છે. પણ છતાં ભગવાન એમ કહે છે દુઃખાંત ચ નિગચ્છતિ. ક્યારેક એવું બને કે સુખ ભોગવતા શું થાય ખબર છે? મહાત્માનો સંગ પ્રાપ્ત થઈ જાય. બરાબર. ક્યારેક એવું થાય, બહુ સુખી હોય, બહુ રૂપિયા હોય, બહુ ધન હોય ને, એમ થાય ચાલો ને જાવું છે, ક્યાં? હરિદ્વાર જવું છે, આગ્રા ફરીશું, દિલ્હી ફરીશું. એમ કરતા કરતા રસ્તામાં વૃંદાવન ઉતરી જાય, મથુરા ઉતરી જાય. અને પછી તો કે હાલો ને આવ્યા છે તો વૃંદાવનમાં જાય, દર્શન કરીએ, કૃષ્ણ બલરામ ટેમ્પલમાં જઈએ. એમ કરતા કરતા ત્યાં બેસે, સાંભળે અને જોવે કે વિદેશી વ્યક્તિઓના જીવનમાં પણ આટલું મોટું પરિવર્તન. ની પાછળનું કારણ શું છે? વાત કરે, ચર્ચાઓ કરે, બુક પરચેસ કરે. પછી રૂપિયા તો ખૂબ છે, દાન કરે. દાન કરે એટલે શું થાય? તો કે સુકૃતિઓ પ્રાપ્ત થાય. તમને બધાને ખબર હશે, ઇસ્કોન ટેમ્પલની અંદર એક નામ હટ કરીને પ્રોગ્રામ ચાલતો હોય છે, અને એક નામ હટ ડિપાર્ટમેન્ટ પણ જુદો હોય છે. તમે ક્યારેક વૃંદાવન ગયા હોય કૃષ્ણ બલરામ ટેમ્પલની અંદર, તો ત્યાં એનાઉન્સમેન્ટ થાય કે જે પહેલી વખત હોય, જેને માળા ના કરેલી હોય, બરાબર, જે લોકો ફર્સ્ટ ટાઈમ આવે, એ બધાને ત્યાં એક રૂમ, નામ હટ રૂમ ની અંદર બેસાડે અને એને જોબ કરતા શીખડાવે. તો ઘણા બધા એમ થાય ચાલો ને જાણવા તો દે શું થાય છે. ઘણા બધા જાય, હું જતો મને ખ્યાલ છે. તો ઘણા બધા આવીને બેઠા હોય અને એને જોબ કરતા શીખડાવે. આપણે કેમ લેવલ 1 માં શીખડાવતા હોય છે, બરાબર, કે આ સુમેરો મણકો, આના ઉપર પંચતત્વ મંત્ર, આવી રીતના શીખડાવે. હવે આમ કરતા કરતા જો ત્યાં જવાનો ગોલ છે કૃષ્ણ ભક્તિ નહોતી, ત્યાં જવાનો ગોલ છે ફરવું હતું. બરાબર. ત્યાં જવાનો ગોલ શું હતો? ફરશું, મજા કરીશું, સરસ મજાની લસ્સી, બરાબર, રસમલાઈ, અલગ અલગ વસ્તુઓ ખાશું વૃંદાવનની જે ફેમસ છે. બરાબર. અને પછી મંદિરમાં ગયા અને આવો સંગ થયો અને એનાથી સુકૃતિઓ પણ થઈ, જપ કરતા પણ શીખી ગયા અને જીવન પરિવર્તિત. દુઃખોનો અંત. તો આ રીતના કમ્પ્લીટ દુઃખોનો અંત ઘણી વાર થઈ જાય છે સુખ ભોગવતા. હવે આ સુખના પણ 3 પ્રકાર છે. ભગવાન કે છે એમાં જે પેલો જે પ્રકાર છે સાત્વિક સુખ છે, કે જે શરૂઆતમાં ઝેર જેવું લાગે અને અંતે અમૃત સમાન લાગે. લેવલ 1 ની અંદર આપણે નાના બાળકને પાલન પોષણ કરીને મોટું કરીએ છીએ, એ ઉદાહરણ આપણે લેતા હોઈએ છીએ. બરાબર. તો શરૂઆતમાં ઝેર જેવું લાગે પણ છેલ્લે અમૃત સમાન લાગે. અને આની અંદર એક બહુ મહત્વનો પોઈન્ટ છે, આત્મ સાક્ષાત્કાર ની જાગૃતિ કરે તો સાત્વિક સુખ છે. પણ ખાલી આત્મ સાક્ષાત્કાર નહીં, જો આની અંદર પરમાત્મા નો સાક્ષાત્કાર થાય, ભગવત પ્રાપ્તિ માટેનો પણ પ્રયત્ન ઇન્વોલ્વ થાય, તો આ જે સુખ છે કેવું થઈ જાય છે? પછી એ ડિવાઇન થઈ જાય છે, એ દિવ્ય થઈ જાય છે. 3 ગુણોથી પરેનું સુખ થઈ જાય છે. બરાબર. તો આ જે સુખ છે, જે કૃષ્ણ ભાવનામૃતનું જે સુખ છે, બિયોન્ડ 3 મોડ્સ છે,
સવારે ઉઠીને મંગલા આરતી કરીએ, 4 નિયમોનું પાલન, 16 માળા, વૈષ્ણવ એટિકેટ. શરૂઆતમાં આપણને અઘરું લાગે ને, સવારમાં મંગલા આરતીમાં ઉઠવું, 3:30 વાગે 4 વાગે ઉઠવું, વેરી ડિફિકલ્ટ. નથી થતું બધાથી, બહુ અઘરું છે. પણ જેમ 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 કરતા જાય પછી એક દિવસ જો મંગલા આરતી ના થઈ હોય, ગિલ્ટી ફીલ થાય. એ લોકો રોજ કરતા હશે ને ખબર હશે. એક દિવસ મંગલા આરતી ના થાય એવું થાય કે સાલું આજનો દિવસ મારો વેસ્ટ છે, વ્યર્થ છે, મારો આ દિવસ જ વ્યર્થ છે. આ ફીલ થાય અને આ ફિલિંગ કૃષ્ણ અપાવે છે. અને આ જે સુખની અનુભૂતિ, આ જે ખરેખર જે આ ગિલ્ટી છે એ દિવ્ય છે. આ ગિલ્ટી થવી જોઈએ આપણને. બધા ભક્તો છે જે ભક્તિમાં ઉન્નત હોય, બધાનો નિયમ હોય કે એક દિવસ પણ જો ના થયું ને મંગલા આરતી, તો એ દિવસનો બપોરનો પ્રસાદ છે બંધ, સવારનો બ્રેકફાસ્ટ છે બંધ, બરાબર, કમ્પ્લીટલી ઉપવાસ. ઘણા બધા નિર્જળા કરે, કારણ કે શરીરને કષ્ટ આપી દે. શરીરને સુવું હતું ને ભાઈ, તારે સુવું હતું ને, તું શું આરામ કર, કઈ વાંધો નહીં, આજ તમને જમવાનું નહીં મળે. તો બીજી વખત ખબર પડે, બીજી વખતે યાદ આવે, ચાલુ મંગલા આરતી ને બપોરનું જમવાનું નહીં પડે, બીજું તો ઠીક છે. એટલે સવારમાં જે મન અને બુદ્ધિ વચ્ચેની જે ચર્ચા થાય ને, રોજ સવારે આપણે ઉઠીએ, મન બુદ્ધિ બે વચ્ચે બહેસ થતી હોય છે. બુદ્ધિ એમ કે છે કે પ્રભુજીએ બહુ સમજાવ્યું છે, લેવલ 2 આપણું પૂરું થઈ ગયું, લેવલ 1 આપણે વારંવાર કરી લીધું છે, છતાં આપણે મંગલા આરતી નથી કરતા. મંગલા આરતી કરવી જોઈએ. પણ મન શું કે, ના ના કરશું, તારી વાત તો સાચી છે, પણ આજે નહીં. આજે જો સુવામાં બહુ મોડું થઈ ગયું છે અને થોડું મજા જેવું નથી, કાલ કરશું, કાલે. મન અને બુદ્ધિની આ ચર્ચા રોજ ચાલુ થાય, રોજ સવારમાં ચાલુ થાય. પણ ભગવદ ગીતા વારંવાર વાંચીએ. જયારે બુદ્ધિ છે સત્વગુણી થાય, સત્વગુણી ઉપર જે દિવ્ય બુદ્ધિ જયારે સ્થિત થાય, આધ્યાત્મિક બુદ્ધિ થાય, ત્યારે મનને 2 ચપ્પલ મારે સવારમાં. આટલું બધું સમજાવવા છતાંય તને ભાન નથી પડતી, મૂર્ખ. ઉભો થા. તો ભક્તો છે રાત્રે 2 વાગે સુવે તો પણ 3:30 વાગે ઉઠી જાય છે. દિવસમાં ગમે ત્યારે સમય મળે ત્યારે થોડી ઊંઘ કરી લે છે, બાકી એ ઉઠે છે. બરાબર. આવું ક્યારે થાય? ધીમે ધીમે પ્રેક્ટિસ કરતા લેવલ 1, લેવલ 2 રિપીટેડલી શાસ્ત્ર વાંચન કરે ત્યારે આ થાય છે. હવે બીજું જે છે સુખ છે રજોગુણી છે, કે જે ઇન્દ્રિયો દ્વારા અને એમના વિષયોના સંસર્ગથી ઉત્પન્ન થાય. વિષયોની જ વાત છે. વિષયો એટલે મજા, બરાબર. અને શરૂઆતમાં અમૃત જેવું લાગે, પણ પછી ઝેર જેવું લાગે. આપણે લેવલ 1 માં ઉદાહરણ લેતા હોય છે, યુવક યુવતીઓનો સંબંધ. નવું જે હોય છે ને, શરૂઆતની અંદર બહુ સારું લાગે, બહુ મજા આવે, બરાબર. ધીમે ધીમે સાથે રહેવાનું થાય, બરાબર. પછી ખબર પડે કે ભાઈ આમાં તો જવાબદારીઓ છે, આમાં શોપિંગ એ કરાવવાની છે, આમાં તો ઘણું બધું છે. આપણને એમ તો જ્ઞાન ખાલી સાથે રહેવાનું છે, મજા કરવાની છે, ફરવાનું જ છે. પણ પછી ખબર પડે કે આ તો બહુ મોંઘું પડે એમ છે, આપણે બજેટમાં નથી ફિટ બેસતું આ બધું, તો બરાબર અઘરું લાગે. પછી તો અંતે ઝેર જેવું લાગે, બરાબર. કારણ કે અત્યારના મોટા ભાગના સંબંધો છે એ રજોગુણી સંબંધો કહી શકાય છે. બાહ્ય એટ્રેક્શન થી થતા મોટા ભાગના સંબંધો છે. સંબંધોની અંદર મોટા ભાગે ભોગવવાની વાત છે. હું તને ભોગવું, તું મને ભોગવ, આના સિવાય બીજું કઈ. તો આવું જે સુખ છે કેવું છે? રજોગુણી છે, બરાબર. અને આગળ જે સુખ આવે તમોગુણી, આત્મ સાક્ષાત્કાર પ્રતિ કમ્પ્લીટલી અંધ. એને કઈ લેવા દેવા જ નથી. આત્મ સાક્ષાત્કાર ભગવાન સાથે કઈ લેવા દેવા નથી, બરાબર. શરૂઆત અને અંત સુધી કમ્પ્લીટ ભ્રમણા અને નિંદ્રા, આળસ, પ્રમાદમાંથી ઉત્પન્ન થાય છે. આવું જે સુખ લાગે એ ખરેખર સુખ નથી. ભગવાન એને તામસી કીધું છે. શરૂઆતથી અંત સુધી ઝેર જેવું. જે લોકો આલ્કોહોલ લેતા હોય એને ખબર છે કે આલ્કોહોલ પીવામાં ઝેર જેવું જ લાગે. અને એમાં નશો થાય ને પછી ક્યાંય ગટરમાં પડ્યા હોય, સમાજની અંદર ખૂબ જ બદનામી થાય, બરાબર, તો એ પણ ઝેર જેવું જ છે, બરાબર. અને છેલ્લે એ જ આલ્કોહોલ, એ જ ડ્રગ્સના કારણે લીવર ફેલ થઈ જાય અને અલ્ટિમેટલી ડોક્ટરની દવાઓ, કડવી દવાઓ અને ખૂબ જ પીડાજનક ઇન્જેક્શનો, અલગ અલગ સર્જરીમાંથી પસાર થવું પડે ને અલ્ટિમેટલી ખૂબ જ પીડાદાયક મૃત્યુને પ્રાપ્ત થવું પડે. તો શરૂઆતમાં ઝેર જેવું, વચ્ચે પણ ઝેર જેવું અને અંતે પણ ઝેર જેવું. અને આની અંદર પણ જો કોઈ વ્યક્તિ સુખ શોધતો હોય તો એ જે સુખ જે શોધે છે ટોટલ તમોગુણી સુખ છે. સતત એને ભ્રમ છે કે આમાં મને ક્યાંક સુખ મળશે, બરાબર. આળસ, પ્રમાદ, આજ નહીં કાલે કરીશ, બરાબર. તો આ પૃથ્વી લોકની અંદર, સ્વર્ગ લોકની અંદર કે દેવોમાં કોઈ પણ એવી વ્યક્તિ વિદ્યમાન નથી કે જે પ્રકૃતિના 3 ગુણોથી મુક્ત હોય. ભગવાન બહુ ક્લિયરલી સમજાવે છે. ગોલોક ચાર્ટ નો એ ફોટો બાજુમાં મૂકેલો છે. તમને બધાને ખબર છે
કે ઇવન બ્રહ્માજી થી લઈ અને નીચેના લોકો આ બ્રહ્મ ભુવાન લોકાન પુનરાવર્તિનો અર્જુન, બરાબર, કે ઉપરથી લઈને નીચે સુધી સતત પ્રકૃતિના 3 ગુણોથી બધું ચલાયમાન થાય છે અને બધા જ એના અંડરમાં માયાદેવીની અંડરમાં છે. માયાદેવીથી બહાર નીકળવું હોય તો એનો એક જ રસ્તો છે, દેવી યશામ ગુણમયી મમ માયા દુરિતયા મામે વયે પ્રપદ્યંતે. પ્રપદ્યંતે પ્રોસેસ છે, શરણાગત થવું એ એક પ્રોસેસ છે. કૃષ્ણને જયારે તમે શરણાગત થાવ છો તો બાકીનું ઓટોમેટિક થાય છે, પ્રોસેસ છે. પણ આપણે કેવું છે, અનંત જન્મોની છાપ આપણા મનમાં પડેલી છે ને, આપણને દાસ બનવું ગમતું નથી. એટલે મોટા ભાગના સંપ્રદાયોમાં જો કૃષ્ણને અંડર એસ્ટિમેટ કરે છે, કૃષ્ણને સાઈડમાં મૂકે છે, ભગવદ ગીતા વાંચે છે પણ ભગવદ ગીતામાં પરમાત્મા તરીકે કૃષ્ણને સ્વીકારતા નથી. હમણાં જ એક વિડીયો એક એવો વાયરલ થાય છે, વિડીયો વૃંદાવનથી છે, ગળામાં કંઠીમાળા છે, તુલસી માળા પહેરેલી છે અને ભગવદ ગીતાના અમુક શ્લોકોને કોટ કરે છે અને એમ કહે છે કે ભગવાને તો કીધું છે ઓમ એ બ્રહ્મ છે અને ભગવાન એમ કહે છે કે હું પરમાત્મા નથી અને તમે બધા કૃષ્ણને જ પરમાત્મા બનાવી દીધા છે. 1-2 શ્લોકના અનુસંધાને ચર્ચા કરે છે પણ એ 7.7મો શ્લોક નથી વાંચતા, એની ચર્ચા નથી. મત પરતરમ ન અન્યત કિંચિદ અસ્તિ ધનંજય, બરાબર, એ ચર્ચા નથી. બ્રહ્મ સંહિતાના પહેલા શ્લોકની ચર્ચા નથી. શિવજીના એ સ્ટેટમેન્ટની ચર્ચા નથી જે પદ્મ પુરાણની અંદર છે. શિવજીના એ સ્ટેટમેન્ટની ચર્ચા નથી કે શિવજી માતા પાર્વતી જે રામાયણની અંદર રામચરિતમાનસની અંદર બાલકાંડની અંદર વચ્ચે જે ચર્ચા થાય છે, જે શિવજી કે છે મારા સ્વામી રામચંદ્રજી છે, આના અનુસંધાને નથી. મૂર્ખાઓ એવું કે છે કે રામચંદ્રજી કૃષ્ણચંદ્રજી ઐતિહાસિક પુરુષ હતા, પરમ તત્વ તો કોઈક જુદું છે. અને ત્યાં સુધીની વાત કરે છે કે ઈશ્વર અને ભગવાનમાં તફાવત છે. ભગવાન તો કે એને એ શ્લોક પણ બોલે છે, પરાશર મુનિ વાળો શ્લોક બોલે છે, ઈશ્વર્યસ્ય સમગ્રસ્ય વાળો જે શ્લોક આપણે લેવલ 1 માં લઈએ છીએ કે જેના ષડૈશ્વર્યથી પરિપૂર્ણ એ ભગવાન કહેવાય. પણ એવું પણ એ કહે છે કે ભગવાન તો કોઈ પણ બની શકે, જેની અંદર આ 6 ઐશ્વર્યો ભગવાન બની શકે, પણ ઈશ્વર જુદું તત્વ છે. જ્યારે ભગવાન ભગવદ ગીતામાં કહે છે ઈશ્વર સર્વભૂતાનામ હૃદયે અર્જુન તિષ્ઠતિ, ભગવાન તો ભગવદ ગીતામાં 13મા અધ્યાયમાં કહે છે કે હું જ છું, 8મા અધ્યાયમાં કહે છે કે હું જ છું હૃદયમાં રહેલો, હું જ ઉપદ્રષ્ટા, હું જ અનુમંતા છું. ભગવાન 11મા અધ્યાયના અંતે બહુ ક્લિયરલી કહે છે કે હું જ નારાયણ છું, હું જ વિષ્ણુ છું અને મારું મૂળ રૂપ છે કૃષ્ણ છે. આવી ચર્ચા નથી. એટલે જો આ થાય, ગળામાં કંઠીમાળા હોય, ઘણી વખત તમે વૃંદાવનમાં રહેતા પણ હોય, પણ જયારે ભક્તોનો સંગ નથી અને જે ઓરિજિનલ જે 4 સંપ્રદાય જે પદ્મ પુરાણમાં વર્ણન આપેલા છે, આવા 4 સંપ્રદાયનો તમે આશ્રય નથી લીધેલો, તો તમને ભગવદ ગીતાના શ્લોક આવડતા હોય પણ તમને સાર જ ખબર નથી. બધું આવડે, બધું સરસ, બધું પરફેક્ટ, એક્ઝેક્ટલી, પણ કૃષ્ણ કોણ છે જ ખબર નથી. ગળામાં કંઠીમાળા છે પણ વિષ્ણુ તત્વને નકારે છે. આનાથી મોટો મૂર્ખ કોણ કહી શકાય? તો શું કામ તમે કંઠીમાળા પહેરે છે? કંઠીમાળા એના માટે છે ને કે જે વૈષ્ણવ છે, જે વિષ્ણુના દાસ છે, જે કૃષ્ણના દાસ છે, એ કંઠી ધારણ કરે છે. તુલસીમાળા બધા માટે નથી, બરાબર. હું જોતો હતો તો આપણને ખબર પડે. એટલા માટે તમે બધા વિરલાઓ છો. અહીંયા જે મારી સાથે 61-62 જણા લેવલ 1 માં આપણે ઘણા સમયથી મળીએ છીએ અને રેગ્યુલર તમે બધા આવો છો, સાધના ચાર્ટ ઘણા બધા ભરો છો, તો તમે બધા વિરલાઓ છો કે તમારું જે ધૈર્ય છે ટકી રહ્યું છે આજ સુધી, બરાબર. બાકી શક્ય નથી. 3 ગુણોથી બધા મોહિત થયેલા છે, સત્વ, રજ અને તમ. માયાદેવી કોઈને છોડવા માટે તૈયાર નથી. એનું એક પણ ગ્રાહક ઓછું થાય એ માયાદેવીને પસંદ નથી. એટલે જો ભક્તોના સંગમાં ના રહીએ ને, માયાદેવી પંજો તરત મારી દે. એટલે હું તમને વારંવાર કહું છું કે ક્યારે લેવલ 1 નહીં છોડવાનું. તમારા બધાનું લેવલ 2 હમણાં પૂરું થઈ રહ્યું છે. આવતીકાલે લેવલ 2 તમારું પૂરું થઈ જાય. તમને બધાને એમ થાય કે અમે બહુ જ્ઞાની થઈ ગયા, મેં લેવલ 1 ભણી લીધું, લેવલ 2 માં અમે 700 શ્લોકો ભણી લીધા છે, બસ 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 બહુ જ્ઞાન થઈ ગયું. હવે પણ 15 દિવસનો ગેપ પાડી જુઓ ખાલી, અને પછી તમને હું મળું એટલે તમે મને કહો કે તમારી કેટલી સાધના છે અને મંગલા આરતી થાય છે કે નથી થતી. નહીં થાય. 15 દિવસનો, 7 દિવસનો ગેપ પાડી જુઓ, છૂટી જાય. માયાદેવી છે ને 1 દિવસની અંદર તમારું કમ્પ્લીટલી મનને પરિવર્તિત કરી શકે છે. જેટલું બધું જ્ઞાન લીધું છે ને બધા જ્ઞાનને વેનિશ કરી શકે એટલી શક્તિ ધરાવે છે માયાદેવી. કારણ કે માયાદેવી છે એ ભગવાનની શક્તિ છે, માયાદેવી છે એ ભગવાનને આધીન છે, અને માયાદેવી એની જે જોબ છે એ બહુ જ પરફેક્ટલી નિભાવી રહ્યા છે, બહુ જ પરફેક્ટલી. બિલકુલ એમાં બાંધછોડ નથી કરતા માયાદેવી. તો ધ્યાન રાખવાનું, લેવલ 2 પૂરું થઈ જાય, ફરીથી લેવલ 2 જોઈન કરો,
અને લેવલ 1 કોઈ દિવસ છોડો નહીં. અને લેવલ 2 માં તમારે બધાએ કમિટમેન્ટ કરવું જોઈએ કે અમે બધા લેવલ 3 કરીશું. જ્યાં સુધી તમારામાં આ ગંભીરતા નથી, તો સિરિયસ નથી તમે, તો ભગવત પ્રાપ્તિ થવી બહુ મુશ્કેલ છે. બરાબર, ભક્તિ સરળ છે, લેવલ 3 પણ બહુ સરળ છે, લેવલ 4 ભક્તિ શાસ્ત્રી બહુ સરળ છે. બરાબર, જેમ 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 કરશો તમને બહુ સરળ લાગશે. બરાબર, એટલે આવતીકાલે આપણે જોવાના છે કેટલા લેવલ 3 માં પ્રવેશ લે છે અને કેટલાનું લેવલ 2 મારી સાથે આવતીકાલે ફિનિશ થઈ રહ્યું છે. કાલે આપણે એક નાનો એવો સર્વે કરવાના છીએ. બરાબર, તો આ સાથે આપણે આ વિભાગ પહેલો 18મા અધ્યાયના 40 શ્લોક અહીં પૂર્ણ કરીને આવતીકાલે બીજો વિભાગ આપણે પૂર્ણ કરીશું. અને તમે બધા ખૂબ જ શાંતિપૂર્વક મને સાંભળ્યો, તમારો બધાનો ખૂબ ખૂબ આભારી છું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ. હરે કૃષ્ણ હરે પ્રભુજી. કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુ હરે કૃષ્ણ પ્રભુજી દંડવત પ્રણામ. હરે કૃષ્ણ, દંડવત પ્રણામ એવરીવન. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. કૃષ્ણ.